નમસ્કાર. શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હિલાલાલ પારીખ જ્ઞાનધામ નવસારીમાં મને ગમતું પુસ્તક યુવા વાર્તાલાપમાં આપ સૌ પુસ્તક પ્રેમીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સમક્ષ યુવા નવોદિત યુવા વક્તા કે જે આજે જામનગરથી આપણી સાથે જોડાયા છે તેમના વિશે થોડો પરિચય આપું. રીવાબેન રાજ. રીવાબેન, આપનું હાર્દિક સ્વાગત છે. થેન્ક યુ. હાલમાં જ એમણે મુંબઈથી મીઠીબાઈ કોલેજમાંથી સ્નાતક પૂરું કર્યું છે. નાનપણથી જ અભિનય અને નૃત્ય સાથે તેઓ જોડાયેલા છે. સોની લીવ પર પ્રકાશિત ગુજરાતી ભાષાની પ્રથમ વેબ સિરીઝ કાચો પાપડ પાકો પાપડમાં પોતાના અભિનયથી ધ્યાન ખેંચનાર તેઓનો રંગમંચ સાથે નાતો છે. નાટકો અને મોનો એક્ટમાં તેઓએ અનેક એવોર્ડ જીત્યા છે. નાટક ટ્રસ્ટી માટે પ્રતિષ્ઠિત દીના પાઠક એવોર્ડ, એ ઉપરાંત 2 વાર ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીમાં શ્રેષ્ઠ અભિનેત્રીના પારિતોષિક ઉપરાંત નવસારીના સ્વાતિબેન નાયક લિખિત અને રીવાબેન દ્વારા અભિનીત એકોક્તિ ભૂસાતા પગરવ ને મુંબઈ યુનિવર્સિટીની અંતિમ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક એમને મળ્યો છે. આજના યુવા વક્તા તરીકે રીવાબેનને આપણે જે મેળવી શક્યા એ માટે આપણે સ્વાતિબેનનો હાર્દિક આભાર માનીએ. બીજી એક વાત, રીવાબેન એ જાણીતા કલાકાર શ્રી વિરલભાઈ રાજના દીકરી છે. વ્યાવસાયિક રંગભૂમિ પર પ્રતિક ગાંધી, શર્મન જોશી, વિપુલ મહેતાના નાટકોની સાથે રીવાબેન ગુજરાતી ફિલ્મો સાથે પણ જોડાયા છે. રીવાબેન આટલી બધી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત હોવા છતાં સતત નવા પુસ્તકો વાંચ્યા કરે છે અને એવી જ રીતે એક વાંચેલા પુસ્તક પર આજે તેઓ વાર્તાલાપ આપવા જઈ રહ્યા છે. એ પુસ્તકનું નામ છે અનફિનિશ્ડ. યુવાનોમાં ખૂબ જાણીતું અને લેખક પોતે પ્રિયંકા ચોપડા, એક બહુલક્ષીય પ્રતિભાશાળી લોકોમાં ગણતરીમાં આવનાર, આત્મનિરીક્ષણના પરિણામો દ્વારા પ્રેરિત, મિસ ઇન્ડિયા, મિસ વર્લ્ડની સ્પર્ધા જીતનાર અભિનેત્રી ઉપરાંત એક સાધારણ મહિલા તરીકે આ પુસ્તકમાં પોતાના અંગત, કુટુંબ અને સ્વપ્રેમની તેઓ ઉજવણી કરે છે. તો આવો આપણે રીવાબેનને મળીએ અને રીવાબેન સાથે તેમના દ્વારા વંચાયેલ બુક પર રિવ્યુ મેળવીએ. રીવાબેન, લાઇબ્રેરી તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. થેન્ક યુ સો મચ. નમસ્કાર બધાને, અને થેન્ક યુ સયાજી વૈભવ લાઇબ્રેરીને કે મને મોકો આપ્યો તમારી સાથે મારું એક ગમતું પુસ્તક શેર કરવાનું. અને મેં હિસ્ટ્રી વાંચી, મેં બહુ લોકોથી સાંભળ્યું કે લાઇબ્રેરી નો જે આ પ્રોગ્રામ એસ્પેશિયલી છે એ કેટલો જૂનો છે અને કેટલા લોકોની યાદો આ લાઇબ્રેરી સાથે છે. અને આ પ્રોગ્રામ એવરી સેટરડે, દર શનિવારે અટેન્ડ કરવા સાથે છે. તો આઈ ફીલ વેરી ફોર્ચ્યુનેટ કે આ પ્રોગ્રામનું કે આ જે લેગસી છે જે આટલા વર્ષોથી ચાલી આવી છે એમાં હું પણ એક પાર્ટ બની શકી છું. સો સ્ટાર્ટિંગ વિથ ધ બુક, જેમ માનસીબેને કહ્યું કે આજે હું વાત કરવાની છું અનફિનિશ્ડ બુકની, જે એક મેમોઆર છે પ્રિયંકા ચોપડાએ લખેલું. એટલે ઓટોબાયોગ્રાફી કરતા એમ કહી શકાય કે એની જે મેમરીઝ છે, આટલા જ્યારથી એ નાની હતી કે પછી મિસ વર્લ્ડમાં આવી અને પછી આગળ જતા જેમ આપણને ખબર છે કે બોલિવૂડ સ્ટાર બનીને અત્યારે હોલિવૂડમાં પણ નામ રોશન કરી રહી છે. એ આખી એની જર્ની છે જે એને કેટલી યાદ છે અને એને જે ઇન્સ્ટન્સીસ યાદ છે એના પરથી એને લખી છે. પ્રિયંકા ચોપડા એક પબ્લિક ફિગર છે, એટલે એના વિશે આજ સુધી બહુ બધું કહેવાયું છે અને બહુ બધું લખાયું છે. પણ પહેલીવાર આ એવી બુક આવી જ્યાં એને પોતે એની સ્ટોરી કીધી છે, ના કે બીજા કોઈએ એની સ્ટોરી કીધી હોય. એટલે ઘણી વસ્તુઓ છે જે નવી જાણવા મળી મને આ બુકમાંથી. સૌથી પહેલા રીઝન શેર કરું તો કે મને આ બુક વાંચવામાં શું કામ ઇન્ટરેસ્ટ પડ્યો, એ એટલે કે હું એક્ટર છું,
તો એક્ટિંગ રિલેટેડ કંઈ પણ જો બુક આવતી હોય કે કોઈ એક્ટિંગની ટેકનિકની બુક આવતી હોય કે કોઈ એક્ટર એમની વાર્તા શેર કરતું હોય તો મને દર વખતે રસ પડે છે અને હું વાંચતી હોઉં છું. જેમ કે નસીરુદ્દીન શાહની ઓટોબાયોગ્રાફી આવી કે પછી ક્રેકિંગ ધ કોડ કરીને આયુષ્માન ખુરાનાની એક બુક આવી. તો એ જ રીતે મને પ્રિયંકા ચોપડાની આ જે બુક આવી છે રિસેન્ટલી લાસ્ટ યર જ આવી, એમાં વાંચવામાં રસ પડ્યો. અને એસ્પેશિયલી જ્યારે મેં કીધું કે પોતાની સ્ટોરી પોતે નરેટ કરે છે આ વખતે, કારણ કે આની પહેલાં 3 બુક્સ લખાઈ છે એના પર, જે અનઓથોરાઇઝડ છે. આઈ થિંક 2 કે 3 બુક્સ એના પર લખાઈ છે પણ એને નથી લખી. બટ ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ શી ઇઝ ટેલિંગ. એન્ડ આઈ થિંક એને 20 વર્ષ ઇન્ડસ્ટ્રીમાં પતાવ્યા, એ વસ્તુ કોમેમોરેટ કરવા માટે આ બુક લખી છે. નાઉ કમિંગ ટુ ધ સ્ટોરી, હું સૌથી પહેલાં તો એ કહીશ કે યુઝ્યુઅલી કેવું હોય છે કે હું જ્યારે પણ કોઈ સ્ટોરીઝ વાંચું, એસ્પેશિયલી જ્યારે ઓટોબાયોગ્રાફિકલ સ્ટોરીઝ હોય છે, તો એમાં યુઝ્યુઅલી એવું હોય કે રેગ્સ ટુ રિચીસ વાળું જે એક ફોર્મેટ હોય છે કે સૌ ઝીરોથી કોઈ સ્ટાર્ટ કરીને ક્યાં સુધી પહોંચે છે, એમાં યુઝ્યુઅલી બહુ વધારે વાસ્ટ જર્ની એ કેરેક્ટરે કે એ માણસે કવર કરવી પડતી હોય છે. હવે આ બુકની ખાસિયત એ છે કે પ્રિયંકા ચોપડા ઓનેસ્ટ છે કે એની પાસે પહેલેથી રિસોર્સિસ કેટલા હતા. એવું નહોતું કે એનું ઇન્ડસ્ટ્રી ભેગું કનેક્શન હતું, એવું જરાય નહોતું. ઇનફેક્ટ એ એકદમ મેડિકલ બેકગ્રાઉન્ડમાંથી આવતી હતી, પણ એવું નહોતું કે એ કોન્ફિડન્ટ નથી. એઝ અ ચાઇલ્ડ ઓલવેઝ એક કોન્ફિડન્ટ હતી, અને એ જે એનો કોન્ફિડન્સ છે, જે એની કરેજિયસ સાઇડ છે, ભલે એ નોર્મલ મિડલ ક્લાસ વુમેન હતી, પણ એ જે એની એનર્જી છે એ આ બુકમાં એ આપણને જે રીતે નરેટ કરે છે ને આ બુક, તો એની એ એનર્જી આ બુક થ્રુ પાસ થાય છે આપણા સુધી. અને એસ્પેશિયલી એવું કનેક્શન ફીલ થાય જાણે, કારણ કે એ પણ એક એવા બેકગ્રાઉન્ડમાંથી આવી છે, મિડલ ક્લાસ છોકરી, નોર્મલ ઇન્ડિયન ફેમિલીમાંથી આવીને ક્યાં પહોંચી અને એ આપણી સાથે વાત કરે તો આપણને એ રેઝોનેટ થાય, આપણા ભેગું કનેક્શન જોડાય એનું. એ મને ખાસ ફીલ થયું આ બુકમાં. વાત કરું સ્ટ્રક્ચરની, એકચ્યુઅલી હું લિટરેચર સ્ટુડન્ટ છું, તો અમે જ્યારે કોઈ પણ બુક વાંચતા હોઈએ છીએ તમારે ડાયસેક્ટ કરવાની હોય છે, તો એટલે અમે લોકો આમ સ્ટ્રક્ચર, યુઝ ઓફ લેંગ્વેજ, રાઇટિંગ સ્ટાઇલ કેવી છે એના વિશે વાત કરતા હોઈએ છીએ. એટલે આઈ થિંક સ્ટાર્ટિંગમાં હું કદાચ થોડું બને એટલું ઓછું પણ ટેકનિકલ સાઈડ પણ જવાની છું. તો વાત કરું સ્ટ્રક્ચરની, તો એ ચેપ્ટર વાઇઝ છે, જે આખો મેમોઆર છે એ. અને દરેક ચેપ્ટર જે છે એ એક કોટ સાથે કે કોઈ લાઇન્સ જે ફેમસ હોય, પછી એ બુક હોય, પ્લે હોય, મૂવી હોય કે કોઈ માણસે કીધેલી હોય કે કોઈ સોંગ હોય, એનાથી ચાલુ થાય છે એક કોટ કે એક લાઇન. અને એ જે લાઇન હોય એ આઈ થિંક જે ચેપ્ટરમાં શું આવવાનું છે ને એનો થીમ રિફ્લેક્ટ કરે છે. પછી વિલિયમ શેક્સપિયરના પ્લેથી આવેલો કોઈ કોટ હોય કે પછી હમણાંની જ કે બ્રિટની સ્પિયર્સ જેવી કોઈ સિંગર છે, એના સોંગની કોઈ લાઇન્સ હોય. એટલે આમ સાવ જૂના સમયના નાટકોથી લઈને હમણાંના પોપ કલ્ચરના ગીત સુધી ના કોઈ પણ કોટ્સ એને લીધા છે, અને બધા ચેપ્ટરની સ્ટાર્ટિંગ એનાથી થાય છે. એન્ડ આઈ થિંક એ જે કોટેશન્સ એ શેર કરે છે થ્રુ આઉટ ધ બુક્સ, એ રિફ્લેક્ટ કરે છે કે એ એઝ અ પર્સન કેટલા મલ્ટિટ્યુડ્સ વાળી છે. કે તમે આમ એકદમ મોડર્ન પણ છે, પણ એને હિસ્ટ્રીનો પણ ખ્યાલ છે, અને ક્લાસિક જે નોવેલ્સ છે એનો પણ ખ્યાલ છે. સો આઈ થિંક એ બહુ સારી વાત છે. કમિંગ ટુ ધ લેંગ્વેજ એસ્પેક્ટ ઓફ ધીસ બુક, જે લેંગ્વેજ એને વાપરી છે એકદમ બોલચાલની આજની ભાષા છે. રાધર હું એમ કહું કે અમુક જગ્યાએ તો આપણે આ ફેસબુક પર કરી રહ્યા છે, પણ આઈ થિંક હમણાંનો યુથ ઘણો ઇન્સ્ટાગ્રામ પર બહુ વધારે હોય છે. તો એ ઇન્સ્ટાગ્રામની ભાષા એને વાપરી છે, કે પછી અમુક જગ્યાએ લિટરલી એને આમ હું અમારી જેન્ઝીની લેંગ્વેજમાં કહું ને તો લેજિટ એને હેશટેગનો ઉપયોગ કર્યો છે. અને અમુક જો હમણાં શોર્ટ ફોર્મ હોય છે કે એક્રોનિમ હોય છે કે લોલ ને આઈઆરએલ એટલે ઇન રિયલ લાઈફ. તો એ બધું આ બધા સેન્ટેન્સીસ એવા છે કે જે યુઝ્યુઅલી ટેક્સ્ટિંગમાં વધારે વપરાય છે, પણ ઇટ વોઝ રિફ્રેશિંગ કે કોઈ ઓટોબાયોગ્રાફી કે કોઈ બુક જે ઘણીવાર એમ કહી શકાય કે ફોર્મલ મીડિયમ ઓફ રીડિંગ હોય છે આપણા માટે, એમાં પણ એને થોડું આ ઇનફોર્મલ જે ટ્વેંગ છે એ એડ કર્યો છે. તો આઈ થિંક એ થોડું રિફ્રેશિંગ હતું, એન્ડ આઈ થિંક એઝ અ યંગ પર્સન રીડિંગ ઇટ મને બેટર કનેક્ટ કરી શકાતું હતું એની સાથે. સો આઈ થિંક એ એક વસ્તુ હતી. રાઇટિંગ સ્ટાઇલમાં વાત કરું તો એના
એની લાઈફમાં ઘણા સિરિયસ ઇન્સ્ટન્સીસ પણ થયા છે અને ઘણા ટેન્શનવાળા કે પ્રેશરવાળા ઇન્સ્ટન્સીસ પણ થયા છે. સ્પેશિયલી તમે જાણો છો કે એને મિસ વર્લ્ડમાં પાર્ટ લીધો હતો, તો પછી એમાં તો જે એ લેવલનું જે કોમ્પિટિશન વખતે જે પ્રેશર હોય એ બધું છતાં એને એવી રીતે ડિસ્ક્રાઇબ કર્યું છે અમુક જગ્યાએ જે બહુ હ્યુમરસ રીતે બહાર આવે છે. આઈ થિંક પર્સનલી એઝ અ રીડર મેં જ્યારે રીડ કર્યું તો મને ઘણી જગ્યાએ એવું હતું કે પ્રેશર પણ ફીલ થાય વાંચતા વાંચતા કે કોમ્પિટિશન ના હતી, અને પછી એમ પણ થાય ક્યારે મજા આવી. આ તો એ રીતે એને મૂકી છે આખી વાર્તા. એન્ડ આઈ થિંક એની પાસેથી શીખવા જેવું પણ છે કે ઘણા એવા ઇન્સ્ટન્સીસ છે, કદાચ હમણાંના રિસન્ટ એક્ઝામ્પલ્સ એવા છે કે ઇન્ટરનેટના લીધે એનું જે ટ્રોલિંગ થયું છે, કે પહેલા જ્યારે આવી ત્યારે બધા કહેતા હતા કે કન્વેન્શનલ લુકિંગ નથી આ જે વ્યક્તિ છે. શી હેઝ અ ડસ્કી સ્કિન ટોન, જે એક્ટ્રેસીસની એ ટાઈમમાં એટલી નહોતી. જે વધારે જે હિટ હિરોઈન્સ હતી એ વખતની ફેર સ્કિન્ડ ને એ જે કન્વેન્શનલ લુક હોય એનો નહોતો. તો એ પણ ઘણું એને બેકલેશ કે નેગેટિવ ક્રિટિસિઝમ કહી શકાય મળ્યું હતું એ ટાઈમે. પણ એ જે હ્યુમર સાથે એને ડીલ કર્યું છે, એન્ડ આઈ થિંક લાઈફમાં પણ એ જ વાપરતી હશે એવું વાંચીને એવું લાગે કે આઈ થિંક શી યુઝિસ અ લોટ ઓફ હ્યુમર ટુ કીપ હર લાઈફ લાઇટ એન્ડ ફ્લોઈ દેટ વે. તો કોમિક ઇન્સ્ટન્સીસ તો ઘણા બધા છે. એન્ડ આઈ ડોન્ટ નો અત્યારે ઓડિયન્સમાંથી કેટલા લોકોએ આ બુક વાંચી છે, પણ જે લોકોએ વાંચી છે એ લોકોને આઈ થિંક ખ્યાલ હશે કે છે ને એને અમુક ઇન્સ્ટન્સીસ એવા લખ્યા છે જ્યાં પોતે પણ કંઈક શીખ્યું હોય તો એને બ્રેકેટ્સના ઉપયોગ બહુ કર્યા છે. એટલે બ્રેકેટ્સ કેવા કે નોટ ટુ સેલ્ફ, નેવર ડુ ધીસ, કારણ કે આવું કરો છો તો પછી આવું થઈ જાય છે યાર જીવનમાં, આ નહીં કરવાનું આપણે. સો એ રીતે આખું ડિસ્ક્રાઇબ કરે છે. તો એ જે નોટ ટુ સેલ્ફ છે એ બહુ બધી હ્યુમર લઈ આવે છે આઈ થિંક બુકમાં. બ્રેકેટ્સમાં એમને પણ જે એને વાત લખી છે કે અમુક જે ઇટેલિક્સનો ઉપયોગ કર્યો છે ડ્યુરિંગ ધ બુક, એ બહુ ફની બની જાય છે. ફની એનેક્ડોટ આઈ થિંક મને શેર કરવું ગમશે બુકમાંથી. આઈ થિંક થ્રુ આઉટ ધ લેક્ચર આઈ ટ્રાય કે હું બુકમાંથી અમુક અંશો જે મને ગમ્યા છે એ વાંચીને શેર કરું, જેથી તમે લોકો જે અત્યારે જોડાઈ રહ્યા છો એ લોકોને થોડું બેટર આસ્વાદ આપી શકું આ બુકનો. સો એક જ સેકન્ડ, જરા મને કયો એનેક્ડોટ રીડ કરવો છે હું કાઢી લઉં. યસ. તો હવે એક ઇન્સિડન્ટ એવો છે કે એ અમેરિકા ભણવા ગઈ હોય છે. તો ત્યાં એના મામા મામી સાથે રહેતી હોય છે અને એમ કહે છે કે ન્યુયોર્ક વોઝ, એટલે એ છે ને કરેજિયસ કેટલી છે ને, જે કે ને કે જે મસ્તી કે નટોરિયસપણું જે એનામાં પહેલેથી જ હતું. પછી એના પર એને એનકેશ કરીને એક્ટર બની કે બાઉન્ડ્રીઝ પુશ કરે છે. એનું જે એમ કહી શકાય ને કે એનું ફોરગ્રાઉન્ડિંગ આપણને સ્ટાર્ટિંગથી જ દેખાય કે આ વ્યક્તિ આવી જ છે અને આ વ્યક્તિ આવું રિસ્ક લેશે, કે એક કરેજ દેખાડશે, કે એક કોન્ફિડન્સ દેખાડશે જે એઝ એન એક્ટર એને આગળ લઈ જશે. એ એના બાળપણથી જ આપણને દેખાય. તો શી સેઝ ન્યુયોર્ક વોઝ ઓલવેઝ bursting with culture, history and fun things to do. And Mamu and Mami wanted to make sure we took full advantage of those offerings. They took us all over the city to places like the Statue of Liberty, the New York Hall of Science, and the Children's Museum. One day, Mamu decided to take Divya, Priyam, Rohin, and me to visit the world famous Museum of Modern Art, or the MoMA, as it's known to the New Yorkers. એટલે આ બધા એના cousins છે જે એના મામા મામી અને cousins સાથે ત્યાં રહેતી હતી. Living in Queens as we did, we had to take a bus and two subways to reach the museum, which was located in the midtown Manhattan. I'm sure we viewed all sorts of great works of modern and contemporary art that day. But I only remember one of them. The Starry Night by Vincent van Gogh, જે બહુ famous painting છે. I have been utterly fascinated by the deep swirls of the color, texture, because apparently I stepped right up to the masterpiece of Impressionism and touched it. હવે કોઈ પણ મ્યુઝિયમમાં આપણે જઈએ તો પેઇન્ટિંગ્સ પ્રોહિબિટેડ હોય કે એને અડવાના ના હોય, તમે જોઈ શકો છો. A nearby security guard swooped in and immediately escorted me, my cousins, and my uncle down the escalator into a huge lobby and out of the building. With all the people staring at us, poor Divya was super embarrassed on that long escalator ride round the first floor. And I was mortified that I was the reason all of us has gotten kicked out. But somewhere inside though,
I was silently exhilarated. I had touched the starry night. What a story to be able to tell someday. So એ જે એની નટોરિયસનેસ છે કે કરેજ છે કે જે હ્યુમર છે કે આટલું સિરિયસ થઈ ગયું, બધા એને મ્યુઝિયમમાંથી બહાર કાઢી નાખ્યા સિક્યોરિટી ગાર્ડે, છતાં જે લાઈક મેં સ્ટારી નાઇટ ટચ કર્યું યાર આજે તો. અને આગળ જતા એ પેરિસમાં પણ લુવરમાં જાય છે અને ત્યાં પણ એક જરા થઈ જાય છે ઇન્સિડન્ટ, એ જોડે છે. બટ એક આ આઈ થિંક આ મારું ફેવરેટ એનેક્ડોટ છે, કારણ કે એ આઈ થિંક આ એનેક્ડોટ એઝ અ પર્સન એક એવી છે ને એને સોર્ટ ઓફ સમઅપ કરે છે. રહી વાત પ્રીફેસની, એકચ્યુઅલી પ્રીફેસ તો મારે પહેલાં વાત કરવી જોઈતી હતી, પણ ઠીક છે. પ્રીફેસ જે બુકનો છે એ એકદમ રિફ્લેક્ટ કરે છે કે એ એકદમ જે કહે ને કે એક્ટર્સ આઈ થિંક રિયલ લાઈફમાં પણ ઘણા એનિમેટેડ હોય છે, કે એ લોકોની વાત કરવાની સ્ટાઇલ પણ ઘણી આમ ઘણીવાર ડ્રામેટિક હોય છે બેઝિકલી, જે કદાચ નોર્મલ લોકોને ક્યારેક થોડી ક્લાઉડ લાગે. તો એ પ્રીફેસ જ એવો સ્ટાર્ટ કરે છે કે એકદમ ડ્રામેટિક હોય છે કે I'm sitting in a meditative pose. In Sanskrit, it's called Sukhasana or happy pose. Spine straight, shins crossed, shoulders pulled back, and my chest pulled upward. I'm taking slow, focused breaths to bring all my attention to my center. The slow breathing calms my mind so that I can tackle life's challenges. Kidding. I am, in reality, likely sitting on the set of my latest film project, or on a plane, or slumped in a hair and makeup chair. My breathing is erratic from the 4 espresso shots I've inhaled in the past half hour, while simultaneously wolfing down some of the comfort food that's probably not the healthiest of options. Bracket ma. Doritos, anyone? My overbooked schedule glares at me with 17 emails that are marked urgent, requires immediate attention, and my phone is buzzing like a bumblebee on ecstasy. I am running on IST, Indian Stretchable Time. I am late, and I am in no frame of mind to make sense of my day, let alone my life. તો આ છે એનું, આ જે છે ને એ સૌથી પહેલો પેરેગ્રાફ છે બુકનો. અને મેં જે વાત કરી પ્રીવિયસલી તમારી સાથે કે જે એનર્જી છે, એની જે એનર્જી છે એ આપણા થ્રુ પહોંચે છે. યુ ફીલ એનર્જાઇઝ વેન યુ આર રીડિંગ ધ બુક. તો એ એનર્જી પહેલા જ પેરેગ્રાફથી તમને મળે છે. અમુક એસ્પેક્ટ્સ છે જે મેં અમુક રીતે ડિવાઈડ કર્યા છે. મેં એવું ડિસાઇડ કર્યું કે મારે આ રીતે ડિસ્કસ કરવી છે બુક. એઝ એસ્ટાબ્લિશ્ડ બિફોર કે એ એક બહુ મિડલ ક્લાસ નોર્મલ ગર્લ નેક્સ્ટ ડોર કહી શકાય એવી છોકરી હતી, અને એ ઘણી જગ્યાએ રિફ્લેક્ટ થાય છે. ઓલ્સો અત્યાર સુધી પ્રિયંકાનું જે પ્રોજેક્શન થતું હતું મીડિયામાં એ રીતે થતું કે શી ઇઝ અ સ્ટાર, કે શી ઇઝ ધ મિસ વર્લ્ડ, કે નાઉ શી ઇઝ ઇન ટુ હોલિવૂડ. બટ આ બુક જે છે એ એક ગ્રાઉન્ડિંગ એલિમેન્ટ કહી શકાય, કે ઇટ ટેલ્સ અસ કે એ એવી બધી નથી. એ કદાચ સ્ટાર્ટ થઈ ત્યારે એક નોર્મલ ગર્લ નેક્સ્ટ ડોર જ હતી, તમારા મારા જેવી. સો એ એક વાત છે. અને ઓલ્સો આઈ થિંક ઇન્ટરવ્યૂઝમાં પણ ઘણીવાર એને પ્રશ્નો પૂછાય છે ઘણી બધી વસ્તુઓના, બટ જે ઇન્ટરવ્યૂઝમાં નથી આવ્યું ને એ આ બુકમાં આવ્યું છે, એવું મારું માનવું છે. અને જ્યારે હું બુક વાંચતી હતી ત્યારે મને રિયલાઇઝ થતું હતું. પછી આઈ થિંક એનું ફિલ્મ કમ્પેનિયન સાથેનો મેં એક ઇન્ટરવ્યૂ જોયો, એન્ડ શી ટોલ્ડ કે ધીસ બુક ઇઝ ઇન બિટવીન ધી ઇન્ટરવ્યૂઝ. એન્ડ આઈ કુડ ઇમિડિયેટલી મને થયું કે જો મેં આ જ વિચાર્યું હતું કે આ ઇન્ટરવ્યૂઝમાં આવું ક્યારેય નથી આવ્યું. આ એ એસ્પેક્ટ છે એનો. શરૂઆતમાં એ ઘણી બધી વાત કરે છે કે એ સ્મોલ ટાઉનની છે, બરેલીમાં. એકચ્યુઅલી એના પપ્પા અને મમ્મી બંને આર્મી બેકગ્રાઉન્ડમાં હતા, અને એ લોકો મેડિકલ ફિલ્ડમાં હતા. એ લોકો એઝ ડોક્ટર્સ સર્વ કરી રહ્યા હતા. એટલે એ લોકોની બદલી બહુ થતી હતી. એટલે એ બોર્ન ક્યાંક થઈ હતી, પછી ગ્રોઈંગ અપ એ અલગ અલગ શહેરોમાં એને સ્કૂલિંગ કર્યું, એ ઉછરી. બટ મેજરલી એ બરેલીમાં હતી, જે એક સ્મોલ ટાઉન હતું. અને આઈ એમ ઓલ્સો ફ્રોમ જામનગર. તો એ મને ઘણું રેઝિનેટ થતું હતું, કારણ કે વી હેવ અ ક્લબ ઓવર હિયર, સુમેર સ્પોર્ટ્સ ક્લબ કરીને, જ્યાં એઝ અ ચાઇલ્ડ ઓર ઇવન અત્યારે પણ અમે યુઝ્યુઅલી જતા હોય, લોનમાં બેઠા હોઈએ, કે બેડમિન્ટન રમતા હોય, કે કંઈક કરતા હોઈએ. અને એ બહુ સરસ રીતે બરેલી શહેરને ડિસ્ક્રાઇબ કરે છે કે બરેલી ક્લબમાં અમે લોકો જતા, આ તે બધું જે કરતા. તો એ મને બહુ એમ કહી શકાય કે આઈ કેન રેઝિનેટ, આઈ સી માય સેલ્ફ, હું મારી જાતને જોઈ શકતી હતી એમાં. લેટ મી જસ્ટ ફાઇન્ડ, જો હું કંઈક એમાંથી શેર કરી શકું તમારી સાથે. તો
જે ગર્લ નેક્સ્ટ ડોર એની જેની છાપ હતી, એની જે વાત થાય છે, તો એ કહે છે મિસ વર્લ્ડ એ પોતે પણ બની હતી, બટ 6 વર્ષ પહેલા 94માં સુષ્મિતા સેન મિસ વર્લ્ડ બની હતી, રાઈટ? તો એ શેર કરે છે કે આઈ રિમેમ્બર હાઉ મચ આઈ એડમાયર્ડ ધ ફર્સ્ટ ઇન્ડિયન ટુ બી ક્રાઉન્ડ મિસ યુનિવર્સ બની હતી સુષ્મિતા સેન, who won in 94 when she was 18 and I was 12. She was a self-made girl who ended up winning the Miss India and Miss Universe pageants, in no small part because of her incredible ability to form thoughts in commanding English, which wasn't even her first language. The year she won, I made a collage for my room of her newspaper clippings because it was such a big deal that an Indian girl had won the Universe crown. તો એ જે વાત છે, આઈ થિંક આજે ઘણા લોકો એવું કરતા હશે, હું પણ ઘણી વાર કરું, કે હું એક મૂડ બોર્ડ ક્રિએટ કરું કે મને આના જેવું બનવું છે, કે મને આ માણસનું આ ગમે છે, મારે આ વ્યક્તિ જેવું થવું છે. તો જે મૂડ બોર્ડ આપણે ક્રિએટ કરતા હોઈએ, કે આપણા રૂમ પર પોસ્ટર્સ ચોંટાડતા હોઈએ, સો પ્રિયંકા ચોપડા જ્યારે ઉઠીને બુકમાં એમ કહે કે મેં પણ સુષ્મિતા સેનના એ વખતે લગાવ્યા હતા વોલ્સ પર, તો આઈ ડોન્ટ થિંક આવું કોઈ ઇન્ટરવ્યૂમાં આપણે એના વિશે જાણી શકીએ. એક બહુ કેન્ડિડ વાત એ પ્રેઝન્ટ કરે છે, અને ખ્યાલ આવે કે એક ગર્લ એક નેક્સ્ટ ડોર છે, અને જેના લીધે આપણે એની સાથે બેટર કનેક્શન એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ બીજા સ્ટાર્સ કરતાં, જે કદાચ આપણને થોડાક આપણાથી દૂર લાગે, થોડાક આપણાથી અલગ લાગે. અને બુકમાં મેં એ પણ ઓબ્ઝર્વ કર્યું કે ઘણી જગ્યાએ એ રીતે જ એને લખી છે કે એને અમેરિકન રીડર્સને એડ્રેસ કરવાનું છે. એટલે એક આખો પેરેગ્રાફ એવો હતો જ્યાં એ એક્સપ્લેન કરતી હતી કે એક્સટેન્ડેડ ફેમિલીમાં કોણ શું થાય, કે આ પેટર્નલ ગ્રેન્ડફાધરને દાદા કહેવાય, મટર્નલ ગ્રેન્ડમધરને નાની કહેવાય. આખો પેરેગ્રાફ જ છે કે જ્યાં એક્સટેન્ડેડ ફેમિલીને ડિસ્ક્રાઇબ કરે છે. આ ઉપરાંત એ ઘણી બધી એવી વાતો કરે છે કે જે ઇન્ડિયન કલ્ચર વિશે, આપણને તો આપણું કલ્ચર ખબર જ હોય, પણ અમેરિકન વ્યુઅર્સને કે અમેરિકન રીડર્સને આ બુક થ્રુ આપણા કલ્ચર વિશે વાત કરે છે, જે મને ગમ્યું. અને એક વસ્તુ મને બહુ ગમી, જે મને રિયલાઇઝ નહીં થઈ, જે આપણે કલ્ચરમાં છે, એકચ્યુઅલી એવી તો 2-3 વસ્તુઓ હતી જે આપણા કલ્ચરમાં ઓલરેડી હોય, પણ આપણને એક હોય ને કે જે ઇટ્સ લાઈક આપણે ઓલરેડી એ કલ્ચરના પાર્ટ છે, તો આપણને રિયલાઇઝ ન થાય કે આ આપણું કલ્ચર છે. તો એને બહુ સરસ વસ્તુ પોઈન્ટ આઉટ કરી કે હું નાની હતી ને ત્યારે ખાલી મારા મમ્મી પપ્પાએ મને ઉછેરવામાં ફાળો નથી એમનો, મારા નાના નાની છે કે પછી મારા માસી કે મામા છે, એ લોકોએ પણ મારું ધ્યાન રાખ્યું છે. અને એ વસ્તુ મને રિયલાઇઝ થઈ કે બધા આપણા ઘરમાં હોય જ છે. લાઈક ઘણીવાર એવું થાય કે ભણવા માટે આપણે મોટા શહેરમાં જવું હોય, જ્યાં કાકા રહેતા હોય કે મામા રહેતા હોય, તો કાકા કાકીના ઘરે આપણે રહેતા હોઈએ છીએ કે મામા મામીના ઘરે રહેતા હોઈએ છીએ. એ પાર્ટ છે આપણા ઇન્ડિયન કલ્ચરનો, જે એક્સટેન્ડેડ ફેમિલી પણ એક બાળકના ઉછેરમાં હેલ્પ કરતું હોય છે. અને એ કહે છે કે મારા નાનીની એક બહુ સ્ટ્રોંગ થિંકિંગ હતી કે this was not just an example of commitment to extended family that it is seen in most Indian families. It was part of the pattern in our specific family, encouraged by Nani, who was adamant about her daughters having every possible opportunity to further themselves in their careers. If you need time to focus on your studies or establish yourself with a new job, take that time, she impressed upon them. The family will always be there to tend to your children, and the family always had. આનાથી મને એક ઇન્સ્પિરેશન મળ્યું, એમ કહી શકાય, કે એક ખ્યાલ આવ્યો કે આવું પણ થઈ શકે, because we are in India, because we are not in a foreign country, જ્યાં આઇસોલેશન વધારે હોય છે, જ્યાં ફેમિલીઝ એકબીજા સાથે એટલા કનેક્ટેડ નથી હોતા. તો એઝ અ વુમન આઈ થિંક ઇટ વુડ બી સો નાઇસ જો આપણે એકબીજાને હેલ્પ કરી શકીએ, કે આપણે ધ્યાન રાખી શકીએ એકબીજા, કારણ કે આઈ થિંક બિગેસ્ટ કે સૌથી મોટામાં મોટું હિન્ડ્રન્સ કોઈ પણ સ્ત્રીના કરિયરમાં જો આવતું હોય તો એ છે ફેમિલી. કે એક તો લગ્ન સૌથી પહેલા નંબર 1, અને નંબર 2 જ્યારે એનું બાળક થાય, તો બાળ ઉછેરમાં કદાચ એના કરિયરના વર્ષો ઘણીવાર ગુમાવતી હોય છે. તો મને રિયલાઇઝ થયું કે આપણે એ સ્ત્રી બની શકીએ કે જે સહાયતા કરે સ્ટ્રગલ પીરિયડમાં બીજી કોઈ સ્ત્રીની, ભલે એ પછી આપણા ફેમિલીની હોય કે આપણા ફ્રેન્ડની હોય, અને સામે એ જ રીતે આપણે પણ
આપણી રિસ્પોન્સિબિલિટી શેર કરવામાં શરમાઈએ નહીં. કારણ કે ઘણીવાર એવું હોય છે કે વી હેવ ટુ પ્રૂવ કે ના હું ફેમિલી પણ સંભાળી શકું છું, હું કરિયર પણ કરી શકું છું, હું એકદમ કમલ હસન છું. પણ એટલું પ્રેશર લેવાની એકચ્યુઅલી જરૂર નથી હોતી ક્યારેક. સો ઇટ ઇઝ ફાઇન ટુ શેર યોર રિસ્પોન્સિબિલિટી. ઇટ્સ ફાઇન કે એકવાર કહી દઈએ કે જસ્ટ ધ વે આપણે કોઈકની હેલ્પ કરીએ. આઈ ડોન્ટ નો ઇફ આઈ એમ મેકિંગ સેન્સ, બટ એ જ રીતે કોઈક આપણા પ્રોબેબલી ઇન ફ્યુચર આપણા ફેમિલીનું એકાદ વાર માટે ધ્યાન રાખી દે કે બાળકનું ધ્યાન રાખી દે જ્યારે આપણે આપણી કરિયર પર ફોકસ કરતા હોઈએ. અને ફોરેન કન્ટ્રીઝમાં લક્ઝરી નથી, ઇન્ડિયાના કલ્ચરમાં આ છે, તો આપણે આ ફાયદો ઉઠાવવો જોઈએ. વાત કરું બુકના કયા અંશોની જેની સાથે હું રેઝોનેટ કરી શકું છું, જેની સાથે હું કનેક્ટ કરી શકું છું. જેમ મેં પહેલાં કીધું કે એ આપણે જેમ વાત થઈ કે એ ગર્લ નેક્સ્ટ ડોર કે મિડલ ક્લાસ કે જે એમ્બિશિયસ છે એટલે બધું અચીવ કરી શકે છે, પણ પર્સનલી હું કઈ રીતે એની સાથે રેઝોનેટ કરી શકું છું એ છે કે ઘઉં વર્ણી હતી. એનું આપણે જેમ વાત થઈ એમ એકદમ આમ ગોરી સુંદર એવી નહોતી, છતાં એ એક્ટિંગ ફિલ્ડમાં ગઈ. સાધારણ પરિવારમાંથી હતી, એક્ટર બની અને ખૂબ હાઈ એમ્બિશન ધરાવીને અત્યારે જે સ્ટાર છે ત્યાં પહોંચી છે. એ મને ઘણી મારા જેવી લાગે છે, કારણ કે મને પણ બહુ એમ્બિશન છે જીવનમાં, આમ આ કરવું છે, આ કરવું છે, બધું કરવું છે બધું. અને આઈ થિંક એટલે આઈ ડોન્ટ નો ઇટ્સ અ સાઇડ નોટ, પણ અમારા બેનની રાશિ બી સેમ છે. એટલે એનો બર્થડે 18 જુલાઈના છે, મારો બર્થડે 17 જુલાઈના છે, એટલે મને એમ થાય કે આમ કેન્સર રાશિવાળાનું કનેક્શન પણ હશે થોડું. એટલે બટ અગેન બુક વાંચતા વાંચતા ઘણી એવી સિચ્યુએશન્સ હતી કે જે હું જોડી શકતી હતી મારી લાઈફ સાથે, કે એનું જે રિલેશનશિપ હતું એના મમ્મી પપ્પા ભેગું, એવું જ રિલેશનશિપ કદાચ મારા પેરેન્ટ્સ સાથે છે, એકદમ બિંદાસ, એકદમ ફ્રેન્ડલી. અને એના પેરેન્ટ્સની જે બ્રિંગિંગ અપની સ્ટાઇલ છે હું આગળ પણ લઈ આવીશ. નાનપણમાં એ ડિસ્ક્રાઇબ કરે છે કે મારા પપ્પા ઘરે આવે ને એની હું રાહ જોતી હોઉં. જેવા આવે ભેગા ચક્કર મારવા લઈ જાય, ગામમાં આટો મરાવે. અને મારે પણ એવું જ હતું કે હું આમ એટલે એ જે કે ને કે બરેલી જામનગર કનેક્શન એ મને બહુ ફીલ થતું હતું, કારણ કે હું પણ ઘરે રાહ જોતી હોઉં. પછી પપ્પા આવે એટલે અમે અહીંયા લાખોટા તળાવ છે, મને તળાવની પાળ કહે, તો ત્યાં ફરવા લઈ જાય પપ્પા. તો એ સતત એક કે ને કે ડેડીઝ લિટલ પ્રિન્સેસ, જે દરેક આઈ થિંક દરેક ડોટરને એના પપ્પા માટે હોય છે, તો એ એક એવું સ્વીટ પેલું છે. પછી એ વાત કરે છે કે માય પેરેન્ટ્સ ઓલવેઝ બિલીવ્ડ ઇન ટ્રાવેલ એઝ ધી અલ્ટિમેટ એજ્યુકેશન. ટ્રાવેલિંગ જે છે એ તમારી દુનિયા એક અલ્ટિમેટ એજ્યુકેશન છે એમ કહે છે, અને તમારી દુનિયા ખોલી શકે છે. મેં વાંચ્યું ત્યારે મને એમ થયું કે સેમ પીચ બ્રો, સેમ. કારણ કે નાનપણથી જ મારા પેરેન્ટ્સ, એસ્પેશિયલી મારા પપ્પાનો એવો રૂલ હતો કે દર વેકેશનમાં આપણે એક ટ્રીપ તો કરવાની જ. અને હું બહુ નાની હતી ત્યારથી મને એકલા ટ્રાવેલ કરવા માટે પણ એમને એન્કરેજ બહુ જ કરી હતી. અને એના લીધે એવું થયું કે હું એકદમ ઇન્ડિપેન્ડન્ટ પહેલેથી બની હતી. એસ્પેશિયલી હવે જ્યારે હું એક્ટિંગ કરું છું ત્યારે મને વધારે રિયલાઇઝ થાય કે ટ્રાવેલ એક એટલું મોટું વિશ્વ તમારી સામે ખોલી શકે છે. અલગ અલગ લોકો છે, ત્યાંની રહેણી કહેણી છે, ત્યાંનું લેન્ડસ્કેપ છે. આપણે આપણા ગામથી આઈ થિંક જેટલું દૂર જઈએ એટલું વધારે જ આપણે નવું શીખી શકીએ, નવા લોકોને મળીએ એટલે ડેફિનેટલી. સો એન્ડ અગેન પછી ટાઈમ આવ્યો મીઠીબાઈમાં ભણવાનો. ઇનિશિયલી જ્યારે હું મુંબઈમાં શિફ્ટ થઈ ત્યારે હું હોસ્ટેલમાં રહેતી હતી. અને વર્ષોથી મારા મમ્મી એવું કહેતા કે પોતાનું કામ પોતે કરવાનું, કપડાં ગોઠવવાના, બેડશીટ કરવાની. એટલે અને હું સાવ બ્રેટ નહોતી, હું ઘરે કામ કરાવતી, પણ ક્યારેક ના કરું ને તો મને ખબર હોય કે મારી પાછળ કોઈ કરવાવાળું તો છે. પણ એ હોસ્ટેલમાં એવી લક્ઝરી જરાય નહોતી. પોતાના કપડાં, વાસણ, કચરા, પોતા બધું જાતે જ કરવાનું હતું. હવે એવું છે કે બુકમાં પણ પ્રિયંકા વાત કરે છે જ્યારે એનો એડોલસન્ટ ટાઈમ હોય છે, 12 થી 16 વર્ષની વચ્ચે એ યુએસએમાં ભણી હોય છે. અને એ વખતે એના માસી અને મામાઓ ભેગી યુઝ્યુઅલી યુએસએમાં જ તે ટ્રાવેલ કરતી હોય છે, અલગ અલગ જગ્યાએ ત્યાં ભણતી હોય છે. તો બુકમાં પ્રિયંકા એના માસીના ઘરે યુએસએમાં શિફ્ટ થાય છે ત્યાં ભણવા માટે. અને એને જે આખી વ્યથા ડિસ્ક્રાઇબ કરી છે ને કે આ જાતે કરવાનું, પેલું જાતે કરવાનું, કે પછી ત્યાં અમેરિકાની સ્કૂલમાં જતા હોય તેને એક સિંગિંગ ટીચર ત્યાંના હોય છે, જે ત્યાંની થતી એક ઓપસ ઓનર કોયર ફેસ્ટિવલમાં એને સ્કૂલ તરફથી રેપ્રેઝેન્ટ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. પ્રેઝન્ટેશન પ્લીઝ. તો એ એવું લખે છે કે મેં પ્રેક્ટિસ કરી હશે ને ત્યારે
મારા પરિવારને આખું ગીત યાદ રહી ગયું હશે કોલેજમાં, કારણ કે એના જે ફર્સ્ટ સ્લાઇડ કરશો પ્લીઝ. હાજી, એટલે એને જતા વેત જ સ્કૂલમાં, હા યસ જતા વેત જ સ્કૂલને રિપ્રેઝેન્ટ કરવાનો ચાન્સ મળે છે. અને કે મેં એટલી પ્રેક્ટિસ કરીને એ સોંગની કે મને લાગે છે મારા પરિવારને યાદ રહી ગયું હશે એ સોંગ. મને જેટલું સરખી રીતે આવડતું હતું ને એટલું જ એમને આવડતું હશે. અને આઈ કુડ ડિરેક્ટલી રેઝિનેટ, કારણ કે કોલેજના સેકન્ડ જ ડે પર મને ખબર પડી કે મુંબઈ યુનિવર્સિટીની યુથ ફેસ્ટિવલ છે અને ડ્રામા ટીમની પ્રેક્ટિસ ચાલતી હતી. હું ડ્રામા ટીમ માટે જ મુખ્ય ભાગે તો મીઠીબાઈ જવાનું મેં પસંદ કર્યું હતું. તો મરાઠી સ્કિટના રિહર્સલ્સ ચાલતા હતા અને હું સાઈડમાં બેસીને જોતી હતી. નેચરલી મુંબઈમાં મારો 3જો દિવસ હતો અને કોલેજમાં 2જો દિવસ હતો, એટલે મરાઠી મને જરાય નહોતું આવડતું. છતાંય કોઈ છોકરીએ ડ્રોપ આઉટ કર્યું, એટલે મારી પાસે લાઇન્સ વચાવી અને ડિરેક્ટરને ભરોસો બેઠો કે હું કરી શકીશ. એ પછી મેં એટલે એને મને કીધું કે તારે આ મરાઠી સ્કિટ કરવાનું છે. હવે મરાઠી સ્કિટના ડાયલોગ્સ ની મેં એટલી પ્રેક્ટિસ કરીને કે મારા હોસ્ટેલના રૂમમેટ્સ એવું કહેતા હતા કે ભાઈ તું સપનામાં પણ મમડાવતી હોય છે આ ડાયલોગ્સ. નેચરલી મરાઠી મારી ભાષા નથી, એટલે ડાયલોગ્સમાં ચૂક થાય તો હું એવું ના હોય કે હું એને ફિલ ઇન કરી શકું કે હું સંભાળી શકું. એટલે લર્ન કરવા જ પડે મારે. અને ઉપરથી પાછી એ લોકોની ડિક્શન છે કે ડાયલેક્ટ છે એ પણ મારે પકડવી હતી. એવું ના લાગે કે હું કાઠિયાવાડીમાં મરાઠી બોલું છું. એટલે સો એન્ડ નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. જી, તો મેં છે ને અમુક અંશો જે અટેચ કર્યા છે તમે વાંચી પણ શકો છો અને સાથે હું જે વાત કરું છું એ કદાચ કનેક્ટ કરી શકો. કે અમેરિકા જઈને પ્રિયંકાને રિયલાઇઝ થયું કે આપણે જે મૂવીઝમાં જોતા હોઈએ છીએ કે અમેરિકન મૂવીઝમાં રિયલ લાઈફમાં એવા લોકો નથી હોતા. ડાયવર્સિટી ત્યાં પણ છે. યુઝ્યુઅલી આપણે મૂવીઝમાં એવું જોઈએ કે આમ ગોરા લોકો બધી જગ્યાએ એકદમ આમ હાઈફાઈ રીતે રહેતા હોય છે, તે કે એવું જરાય નથી. અને કોઈ રીતે ઇન્ફિરિયારિટી કોમ્પ્લેક્સ કે લઘુતા ગ્રંથિ રાખવાની જરૂર નથી, કારણ કે આ ડાયવર્સિટી જે સિટી છે એને ફોર્મ કરે છે. પછી એ ન્યુયોર્ક હોય કે પછી મુંબઈ હોય, આઈ થિંક બંનેમાં એ બહુ સિમિલારિટી છે, જે મને મુંબઈ જતી વખતે પણ લાગ્યું. કારણ કે હંમેશા મુંબઈ માટેની એક છાપ હતી અને બહારના લોકોને મનમાં ખાસ હોય કે મુંબઈના લોકો આમ ને મુંબઈના લોકો તેમ, એવી રીતે. અને મેં જેમ કીધું એમ, એઝ સમવન જે સૌરાષ્ટ્રના નાના ગામથી જાય છે, તો મારી ભાષા નેચરલી કાઠિયાવાડી લહેજો છે મારી ભાષામાં. તો મને ડેફિનેટલી સ્ટાર્ટિંગમાં થોડો સંકોચ હતો કે હું કઈ રીતે મેનેજ કરીશ કે શું, કે હું એક કહે ને કે ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ જે હોય એ થોડું મને હતું ત્યારે. પણ ત્યાં કોલેજમાં જઈને અને કામ કરતી વખતે મને સમજાયું કે લોકો તો સેમ જ હોય અને વ્યક્તિ કરતાં એનું કામ વધારે બોલે છે. તમે ક્યાંથી આવો છો એ મહત્વનું નથી, તમે કેટલું ડિલિવર કરી શકો છો એ મહત્વનું હતું. અને આ કોન્ફિડન્સ પણ મને મુંબઈ યુનિવર્સિટીની યુથ ફેસ્ટિવલ કોમ્પિટિશનમાંથી જ મળ્યો. જે વર્ષે મેં વાત કરી કે મરાઠી સ્કિટ કર્યું, એ જ વર્ષે મેં હિન્દી સ્કિટ પણ કર્યું અને મરાઠી વન એક્ટ પણ કર્યું. અને એ જ વર્ષે આપણા નવસારીના જ તે, આઈ ડોન્ટ નો ઇફ ઓડિયન્સમાં છે કે નહીં અત્યારે, સ્વાતિબેન નાયક, એમને બહુ જ સરસ એક મોનો એક્ટ લખી હતી, ભૂસાતા પગરવ. તો એ નામની મોનો એક્ટ મેં સિલેક્શનમાં કરીને બતાવી. તો મોનો એક્ટ જોવાવાળા ત્રણેય પ્રોફેસર્સ મારા મરાઠી હતા, બરાબર. પણ ત્રણેય એકમત થઈને કીધું કે આ મોનો એક્ટ હિન્દીમાં ટ્રાન્સલેટ ના કરાય અને ગુજરાતીમાં જ પરફોર્મ કરજો. હવે મુંબઈ યુનિવર્સિટીમાં મુખ્યત્વે મરાઠી અને હિન્દી એ જ લેંગ્વેજીસ હોય છે. એટલે 2 કેટેગરી હોય, મરાઠી અને અધર દેન મરાઠી, જેમાં તમે કરી શકો હિન્દી સિવાયની ભાષાઓ પણ યુઝ્યુઅલી લોકો ઇંગ્લિશ અથવા હિન્દીમાં જ કરે. પણ એ વર્ષે પહેલીવાર ગુજરાતીમાં એન્ટ્રી કરી અને આ કેટેગરીમાં મેં કરી પહેલીવાર. અને એમાં મારું ઝોન ક્લિયર થશે કે નહીં એ પણ મને ડાયસી લાગતું હતું. બટ બીકોઝ ઓફ લેંગ્વેજ, બીકોઝ ગુજરાતી લેંગ્વેજમાં હું કરી રહી હતી અને જજીસ પણ ત્યારે મરાઠી હતા. બટ માત્ર ઝોન નહીં પણ યુનિવર્સિટી લેવલ સુધી હું પહોંચી અને ત્યાં મને ગોલ્ડ મેડલ મળ્યો ભૂસાતા પગરવના લીધે, જે સ્વાતિબેને લખી હતી. અને આઈ થિંક એ પહેલી ગુજરાતી મોનો એક્ટ હતી જેને આ ગોલ્ડ મેડલ મળ્યું ત્યારે. અને લગભગ 750 કોલેજીસ આવે છે એ કોમ્પિટિશનમાં. હેલો, હા, બોલો. એમ આઈ ઓડિબલ? યસ, યુ ઓડિબલ પરફેક્ટલી. ઓકે, સારું. તો હું વાત કરતી હતી કે એટલે આ જે મને જીત મળી કે એનાથી મને પાકું થયું કે જે હાર્ડ વર્કર છે, પરફોર્મર છે,
એ મેટર કરે છે. પછી તમે કાઠિયાવાડી હો કે પછી તમે મુંબઈના બોર્ન એન્ડ બ્રોટ અપ એકદમ સાઉથ બોમ્બેના પોલિશ્ડ હો, એટલે બેઝિકલી કંઈ શરમ નહીં રાખવાની. શ્યોર એ વસ્તુ છે કે જે એક્સપોઝર છે તે ત્યાંના બાળકોને કદાચ પહેલાં મળ્યું હોય ને તમને પછી મળે, ધીમે ધીમે રહીને મળે. પણ સાહસ કરીને એકવાર તમારે કમ્ફર્ટ ઝોનની બહાર ડેફિનેટલી નીકળવું જોઈએ, કારણ કે આઈ થિંક એનાથી તમારું વિઝન ઘણું ખુલે છે. હવે આ બુકમાંથી મેં એ તો વાત કરી કે આ બુકને હું કઈ રીતે રિલેટ કરી શકું છું, કે પ્રિયંકાની કદાચ મુંબઈથી અમેરિકાની જર્ની ને મારી જામનગરથી મુંબઈની જર્ની. બટ આ બુકમાંથી મને શું શીખવા મળ્યું, હવે મારે એની વાત કરવી છે. તો કોન્ફિડન્સ નંબર 1 જે હું શીખી, ડેફિનેટલી શીખી શકાય એવો જ છે, પણ એ પરમનન્ટ રહેશે એવું નથી. અને બહુ રિયાલિસ્ટિક અને સાચી વાત મને લાગી એ કરે છે બુકમાં, કે કોન્ફિડન્સ શીખી શકાય પણ એ પરમનન્ટ રહેશે એ જરૂરી નથી. આઈ એમ સોરી, એક જ સેકન્ડ. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. પીપીટી નેક્સ્ટ કરી શકશો? હાજી, હા. સો કોન્ફિડન્સની હું વાત કરતી હતી કે કેટલી જગ્યાએ મોટિવેશન તરીકે આપણને એમ કહેવામાં આવે કે કોન્ફિડન્સ ઇઝ ધ કી, અને એ લાઇન્સ પર જ સમજાવવામાં આવે છે. બટ દર વખતે તમે કોન્ફિડન્ટ હોવો એવું જરૂરી નથી. અને પણ જ્યારે ના હો એ વખતે સમજી અને ફરીથી પોતાની જાતને બિલ્ડ કઈ રીતે કરવું, એ આ બુકમાંથી હું શીખી છું. કે કયો એવો થોટ તમારો જે નેગેટિવ તરફ જઈ રહ્યો હોય એને કયા થોટથી રિપ્લેસ કરવું, અને કઈ રીતે તમારું પર્સપેક્ટિવ બદલવું ને ફરીથી એના પર આવવું, કોન્ફિડન્સ પર આવવું, એ વસ્તુ આ બુકમાં બહુ સરસ રીતે વાત કરી છે. અને એના માટે આપણી કોન્શિયસનેસ કે આપણી સભાનતા હોવી બહુ જરૂરી છે, કે આપણે જઈ રહ્યા છીએ નેગેટિવ તરફ, એ કોન્શિયસનેસ હોવી માઇન્ડમાં બહુ જરૂરી છે. બાકી ઘણીવાર એવું થાય કે ઇઝીલી એકવાર માટે એમ થઈ જાય કે ઠીક છે, હવે મારા ગોલ્સ અચીવેબલ નથી, ચાલશે, એમ થઈ જાય. બટ એવું એક કોન્શિયસ રહેવું કે ના ના ના, મેં જે ડિસાઇડ કર્યું હતું મારે કરવું જ છે, એ આ બુકમાંથી સારી રીતે શીખી છું. એન્ડ એઝ એન એક્ટર હું જો વાત કરું તો એવરીડે બેઝિસ પર ઘણા ઓડિશન્સ દેવાના થાય છે. અને એમાંથી, અને આઈ થિંક જો એક્ટર્સ આમાં જોડાયા હોય અત્યારે તો અગ્રી કરશે કે એમાંથી મોટા ભાગના જે દેતા હોઈએ છીએ અમે ઓડિશન, એમાં બધામાં ના જ આવતી હોય છે. એટલે એમ કે 100માં 1 વાર તમને હા આવે, અને એક પોઈન્ટ પછી બહુ બધા રિજેક્શન જ્યારે તમને મળતા હોય ને ત્યારે તમે ક્વેશ્ચન કરવા લાગો કે શું તમે સાચી કરિયર લાઈન પકડી છે, શું તમે એક્ટિંગ કરવાને લાયક છો. બટ બુકમાં પ્રિયંકા 2 જગ્યાએ બહુ સરસ વાત કરે છે, એન્ડ ઇટ ઇઝ સમથિંગ જે એક્ટર્સ એકચ્યુઅલી અપ્લાય કરી શકે. પ્રિયંકાને એને પપ્પા, મેં જેમ વાત કરી કે એની પપ્પાની જોબની બદલી થતી, મતલબ એનું પોસ્ટિંગ અલગ અલગ જગ્યાએ આર્મી કન્ટેનમેન્ટમાં થતું, તો ત્યારે એને છે ને સ્કૂલ બદલવામાં બહુ તકલીફ પડતી હતી. તો પહેલી વાર જ્યારે સ્કૂલ બદલવાનું આવે ને તો એને જરાય નહોતું ગમતું. બહુ નાની હતી, આઈ થિંક કે 5-6 વર્ષની હશે. અને એના પપ્પાએ નાનકડી પ્રિયંકાને બેસાડી અને એક બહુ સરસ વાત કરી છે. નેક્સ્ટ સ્લાઇડ કરશો પ્લીઝ. એ કહે છે, બી લાઇક વોટર, ફાઇન્ડ ધ બેસ્ટ સિચ્યુએશન વેર એવર યુ આર એન્ડ મેક ઇટ વર્ક. લોકડાઉન ટાઈમે જેમ આપણે જોયું બધું જ બંધ હતું, એવી રીતે ઓડિટોરિયમ્સ બંધ હતા, ઓડિશન્સ બધું જ બંધ હતું. એટલે એક્ટર્સે ના પોતાની ક્રિએટિવ દેખાડવા માટે કે ના તો પોતાના ક્રિએટિવિટી પર કામ મેળવવા માટે કોઈ સ્કોપ હતું જ નહીં. તો એ ટાઈમ પર મને આઈડિયા આવ્યો કે કોઈ સ્પેસ ભલે ને ખુલ્લી ના હોય, પણ ઇન્સ્ટાગ્રામ છે કે ફેસબુક છે, એ આપણી પોતાની સ્પેસ છે, જ્યાં આપણે સિલેક્ટ થવા માટે કે કોઈ ઓડિશન નથી કરવું પડતું, અને કોઈ કોવિડના રિસ્ટ્રિક્શન પણ નથી નડતા. એટલે ધીમે ધીમે કરીને મેં એવો આઈડિયા કર્યો કે એક સિરીઝ ચાલુ કરી, #ફિલ્મી ફ્રાઈડે, જેના હું મારા મનગમતા કેરેક્ટર કે ફિલ્મનો સીન ભજવું, અને એને મારા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરું. સાથે સાથે, કારણ કે હું ભરતનાટ્યમમાં વિશારદ છું, ડાન્સિંગ એક એડેડ એબિલિટી છે, આઈ થિંક હું સમજુ છું ત્યાં સુધી મારા એક્ટિંગ કરિયરમાં, જે મને હેલ્પ કરી શકે છે. એટલે ડાન્સની વિડીયોઝ પણ મેં મૂકવાનું ચાલુ કર્યું. અને આજે પણ શૂટિંગની વચ્ચે મને જ્યારે પણ ટાઈમ મળતો હોય તો હું આવી રીતે વિડીયોઝ પરફોર્મ કરું અને એને પોસ્ટ કરું. એના લીધે 2 વસ્તુ થઈ.
એક તો એ કે મને એઝ એન આર્ટિસ્ટ જે ક્રિએટિવ સેટિસ્ફેક્શન મળવું જોઈએ એ મળવા લાગ્યું. અને કારણ કે તમે જેટલું પરફોર્મ કરો એટલો તમે શાર્પ થતા જાઓ, બરાબર? તો એ આઈ થિંક મારું પરફોર્મન્સ ધીમે ધીમે શાર્પ થતું ગયું. અને ડેફિનેટલી અમુક જે ઇન્ડસ્ટ્રીના લોકો હોય જે મારા ફોલોઈંગ લિસ્ટમાં હોય, તો એમના નજરમાં હું આવવા લાગી. એટલે લોકડાઉન ધીમે ધીમે જેમ ખુલતું જાય છે, અત્યારે ખુલી રહ્યું છે રાધર, તો કંઈ પણ નવું કામ આવે તો મને યાદ કરે છે. અને આઈ હોપ કે આવી રીતે જ સરસ કામ મળતું રહે. એટલે એ જે વસ્તુ છે કે બી લાઈક વોટર, ફાઇન્ડ ધ બેસ્ટ સિચ્યુએશન વેર એવર યુ આર. ભલે સિચ્યુએશન તમારા ફેવરમાં નથી, પણ એ સિચ્યુએશનમાં તમે શું કરી શકો છો એ ફાઇન્ડ કરો. એ આઈ થિંક શીખવા મળે છે. અને આ બુકમાંથી મને એ ઇન્સ્પિરેશન ડેફિનેટલી મળ્યું, જેમ મેં તમને શેર કર્યું એ. અને ઇનિશિયલી એવું હોય છે કે જ્યારે આઈ થિંક એ 5 થી 7 વર્ષની જ હોય છે, નાની હોય છે, તો એને બોર્ડિંગ સ્કૂલમાં મૂકે છે. એટલે શરૂઆતમાં એને જરાય નથી ફાવતું બોર્ડિંગ સ્કૂલમાં. ડેફિનેટલી એક નાના બાળકને તમે અચાનક જ પ્રિપેરેશન વગર જો મૂકો બોર્ડિંગ સ્કૂલમાં, તો કારણ કે એના ભાઈનો જસ્ટ જન્મ થયો હતો, તો એ પણ એક થોડી જે કહે ને કે નવા સિબલિંગના બોર્ન થયા પછીની જે જેલેસી હોય કે એ હોય, એના લીધે એનું બિહેવિયર બગડતું હતું. ને એના પેરેન્ટ્સને એમ લાગ્યું કે સાચું ડિસિઝન રહેશે આપણે આને હોસ્ટેલમાં નાખીએ તો એ જે ટાઈમ હતો, પછી એ ધીમે ધીમે કરતા એના લીધે જ આઈ થિંક કે સેલ્ફ ડિપેન્ડન્ટ બની. તો એના વિશે વાત કરે છે કે માય યર્સ ઇન બોર્ડિંગ સ્કૂલ ended up helping me be both adaptable and fiercely independent. So I look at them as a gift, a priority item in the tuck box of my life. Being on my own at such a young age taught me how to find my own solutions. If I needed something, I would figure out a way to get it somehow rather than waiting around for someone else to get it for me. જે પ્રોએક્ટિવ બનવાની વાત છે, આ લાઈન મને બહુ જ ગમી કે ઇફ આઈ નીડેડ સમથિંગ, મારે આજે રોલ જોઈએ છે, I would figure out a way to get it somehow rather than waiting around for someone else to get it for me. કે મને કોઈક સિલેક્ટ કરો કે એ કરો, એના કરતાં હું જ મારો એક રસ્તો એવી રીતે કંડારું કે મને જે જોઈએ છે એ હું મેળવી શકું. માત્ર વેઇટ ન કરું લક પર કે એ રીતે. અને આમ પણ કહે ને કે લક ઇઝ બેઝિકલી વેન ઓપોર્ચ્યુનિટી મીટ્સ હાર્ડવર્ક. તો જે હાર્ડવર્ક છે એટલીસ્ટ એ હું મારી સાઈડથી કરી શકું. બટ કમિંગ બેક ટુ માય પોઈન્ટ, એમ કહે છે કે બી લાઈક વોટર એન્ડ ફાઇન્ડ ધ બેસ્ટ સિચ્યુએશન વેર એવર યુ આર એન્ડ મેક ઇટ વર્ક. તો આ વાક્ય પરથી પ્રિયંકા બહુ જ પ્રભાવિત થાય છે. અને જ્યારે અમેરિકામાં એનું બુલિંગ થવાથી એ ઇન્ડિયા પાછી આવે છે, મેં જેમ કહ્યું કે 12 થી 16 વર્ષ એ અમેરિકા ભણે છે, 16 વર્ષે એને થોડું ત્યાં બુલિંગ થાય છે એનું, અને જે એની મેન્ટલ હેલ્થ પર બહુ અફેક્ટ કરે છે, ને ઇન્ડિયા પાછી આવી જાય છે. તો એને પાછી ફરીથી આ વાત યાદ આવે છે. અને આઈ થિંક એઝ એક્ટર્સ ઓલ્સો, જો આપણે હું એઝ એન એક્ટર બોલું છું વેન આઈ સ્પીક, કે કોઈ નવા ઓડિશનને એક નવા એક્સપિરિયન્સ કે એક નવી ઓપોર્ચ્યુનિટી તરીકે જોઈએ, કે જ્યાં આપણે આપણી જાતને ફરીથી ઇન્વેન્ટ કરી શકવાના હોઈએ, તો એ ઘણું બેટર કરી શકીએ ઓડિશન પર. અને જે આપણે કન્ટિન્યુઅસ અમારી એક લાઈફ સાયકલ હોય છે ઓડિશન દેતા રહેવાની, જ્યાં સુધી થાકી ના જાઓ, 500,000 ઓડિશન દેવાના હોય, તો એમાં થાક પણ ઓછો લાગે જો દરેક નવા ઓડિશનને એક નવી ઓપોર્ચ્યુનિટી તરીકે કે એક નવા લર્નિંગ એક્સપિરિયન્સ તરીકે જોઈએ. તો હવે એવું છે કે હું પર્સનલી એવી વ્યક્તિ છું જેને ચેન્જ એસ્પેશિયલી નથી ગમતો. એટલે આમ જગ્યાનો જે બદલાવ હોય ને એ મને બહુ પસંદ નથી. એન્ડ ઇટ ઇઝ કોન્ટ્રરી ટુ વોટ આઈ હેવ બીન, કારણ કે જામનગરથી હું મીઠીબાઈ ભણવાનું ડિસિઝન મારું જ હતું, પણ મને મુંબઈ શહેરમાં એડજસ્ટ થતાં ઘણી વાર લાગી હતી. ત્યાર પછી લોકડાઉનમાં ફરીથી ઘરે આવીને રહેવામાં પણ મને વાર લાગી. અને હવે લોકડાઉન પછી બધું ખુલી રહ્યું છે, ત્યારે પણ શૂટ પર કે એસ્પેશિયલી કોઈ નવા શહેરમાં જ્યારે શૂટ કરવાનું હોય, તો એની પહેલાં મને છે ને ઘણું ક્યારેક આમ એન્શિયસ ફીલ થાય. હમણાં રિસેન્ટલી જ અમે કચ્છ એક્સપ્રેસ નામની એક ફિલ્મનું શૂટિંગ પતાવ્યું, અને 1 મહિનો કચ્છમાં રોકાવાનું હતું. મજા બહુ જ આવી, પણ ખબર નહીં 1 મહિના પહેલાં જ્યારે મારે જામનગરથી કચ્છ જવાનું હતું ને, તો મને આમ એન્શિયસ ફીલ થતું હતું કે આ હવે ઘરની કમ્ફર્ટ મૂકીને જવાનું છે. એટલે એના પપ્પા, મેં જેમ કીધું કે એને બેસાડીને સમજાવે છે કે એને સ્કૂલ નથી છોડવી હોતી, બરાબર? તો એમ કહે છે કે તને આ સ્કૂલ નથી છોડવી કારણ કે નથી ગમતી, કારણ કે તને એવું લાગે છે કે તારી લાઈફ અહીંયા સેટ છે. બટ ઇનફેક્ટ તું લકી છે કે તું તારી ભૂલ સુધારવાનો તને મોકો મળે છે. કોઈ ક્લાસ સપોઝ તને ના ગમતો હોય કે કોઈ ટીચર પાસે તારી સારી ઇમ્પ્રેશન ના હોય,
તો હવે તું નવી જગ્યાની નવી સ્કૂલ પર જઈ અને એકદમ કોરી પાટી થઈને નવેસરથી સ્ટાર્ટ કરી શકે છે. તારે ત્યાં જેવું બનવું હોય એવું તું બની શકે છે અને એ તારો સુપર પાવર છે. રીઇન્વેન્શન જે વાત છે એ પ્રિયંકા બુકમાં લખે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. એની પહેલાની સ્લાઇડ, સોરી. હા, તો એ કહે છે કે ઇવન નાઉ every time I go to a new place or go on a location for work, I look forward to packing my bags. Reinvention, adjusting and acclimatizing to new environments, overcoming fear of new places by opening up to possibility. These are some of the principles by which I have lived my life. આઈ થિંક આ જે છેલ્લા પ્રિન્સિપલ્સની એ વાત કરે છે એમાંથી હું ઘણું ઇન્સ્પિરેશન લઉં છું અને ધીમે ધીમે મારી નવી જગ્યાઓ પર કામ કરવાની જે એન્ઝાઇટી છે એ ઓછી કરું છું. બીજી એક સરસ વાત જે ટેકઅવે છે આ બુકનો મારા માટે સ્પેશિયલી એ છે હેવ ધ કરેજ ઓફ કન્વિક્શન. પીપીટી પ્લીઝ. સો હેવ ધ કરેજ ઓફ કન્વિક્શન. જે પણ કરવું એ દિલથી કરવું એ આપણે સાંભળ્યું છે બહુ બધી વાર, પણ આ લાઈન કોન્ફિડન્સના પર્સપેક્ટિવથી મને ઘણી સારી લાગે છે. પ્રિયંકા પોતે જ બુકમાં બહુ ઓનેસ્ટ રહીને કહે છે કે અનેક વાર એને ઇન્સિક્યોરિટીનો અનુભવ થયો છે કે પછી એટલે એમ કહી શકાય કે કોન્ટિકો માટે અમેરિકામાં જ્યારે ઓડિશન કરતી હતી કે સૌથી પહેલાં જ્યારે મિસ વર્લ્ડ વખતે બીજી પ્રોફેશનલ રૂપાળી મોડલ્સ વચ્ચે હતી ત્યારે એને ઘણીવાર ઇન્સિક્યોરિટી, એ પહેલેથી જ આ કોન્ફિડન્ટ પ્રિયંકા ચોપડા આપને દેખાય છે એ નથી. ઘણીવાર એની ઇન્સિક્યોરિટી આવી હતી એના મે બી એના કલરના લીધે કે એ જેવી દેખાતી કે એ એક જ્યાંથી આવતી હતી એના લીધે. બટ એના મમ્મી હંમેશા વારંવાર એને કહેતા કે હેવ ધ કરેજ ઓફ કન્વિક્શન. પ્રિયંકા કહે છે કે મિસ વર્લ્ડ સમયે એના ડ્રેસિંગમાં જે તે વખતે જે પણ ભૂલ થઈ હોય જે કદાચ એને આજે રિયલાઇઝ થાય છે, પણ એક વસ્તુ એ આખા કોમ્પિટિશનમાં યાદ રાખે છે અને એ હતું કે બધી જ જગ્યાએ હું કોન્ફિડન્સ સાથે પોતાની જાતને પ્રેઝન્ટ કરતી હતી અને જ્યાં મારો કોન્ફિડન્સ ઓછો પડતો હતો ત્યાં મારું કન્વિક્શન એટલું હતું કે કોન્ફિડન્સ તરીકે જ દેખાતું હતું. અને ઓવરઓલ પણ એની મિસ વર્લ્ડની જે જર્ની છે એના વિશે એ ઘણું ઓનેસ્ટલી વાત કરે છે. મિસ વર્લ્ડની પ્રેસ કોન્ફરન્સીસ વખતે થતા ક્વેશ્ચન આન્સર વિશે એમ કહે છે કે મારા જવાબમાં હું બે વસ્તુ રાખતી. એટલે એક જે કહે ને કે એક લોજિક કે ટેકનિક જે હોય ને એને શેર કરી છે અહીંયા કે મેં શું વાપરી એ ટેકનિક જેનાથી હું સ્ટેન્ડ આઉટ થઈ. કે એક તો હું કોન્ફિડન્સથી જવાબ આપું અને બીજું એ કે મિસ વર્લ્ડનું સૂત્ર હતું બ્યુટી વિથ પર્પસ. એનું મેઇન સૂત્ર હતું તો કે હું ટ્રાય કરતી કે મારા જવાબમાં એ ક્યાંક આવે, એ રિફ્લેક્ટ થાય કે એને વણી શકાય એવું હું એકદમ ધ્યાન રાખતી હતી. તો આઈ થિંક એ એક સારી વસ્તુ છે, શીખી શકાય કે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશનમાં તમે કામ કરો છો કે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો એ જગ્યાનું મોરલ શું છે અને એ મોરલની આસપાસ તમે જો તમારું વર્ક ગોઠવીને કરી શકો તો આઈ થિંક એ જગ્યાએ તમને સારું સક્સેસ મળે છે અને ડેફિનેટલી ઓવરઓલ પણ સક્સેસ મળવાના ચાન્સીસ વધારે છે. સાથે જ ક્રાઉડથી અલગ પડવા માટે એના ટ્રેનર્સ, પ્રેઝન્ટેશન પ્લીઝ. એના ટ્રેનર્સે જે સલાહ આપી હતી કે એને બહુ દિલથી ફોલો કરી કે ઇન્ડિયન કલ્ચરને ફૂલ્લી રેપ્રેઝન્ટ કરજે કે એનાથી તું છે ને બધાથી જુદી પડીશ. તો મિસ વર્લ્ડ માટે છે એક સ્વિમ સૂટનો રાઉન્ડ હોય છે, એનો એક સરસ ઇન્સિડન્ટ એને બુકમાં કહ્યો છે જે કોટ કરે છે. મેં સ્ક્રીન પર પણ પીપીટી થ્રુ શેર કરાવ્યો છે કે because I had been advised by my various trainers to bring Indian culture and ethnicity to the fore, I decided bandhani sarong and then added bangles and a bindi to the mix in my sarong covered one piece with my bangles and my bindi and a large flower tucked behind my ear. I thought I was both fashionable and true to my country. In retrospect, the outfit was an overkill. એ honestly કહે છે કે મને હવે જોવા જાવ તો કદાચ એ આઉટફિટ ઓવર ધ ટોપ થઈ ગયું, but it worked. Though I was being encouraged by the photographers to take off my sarong, I took a stand that I wouldn't. And in spite of the fact that I was the most covered up body out there, I still ended up being one of the most photographed contestants that day. I guess my culture had my back. તો જ્યારે બહુ પ્રેમથી ઇન્ડિયન કલ્ચર એને કઈ રીતે કામ આવ્યું છે એ કહે છે તો એ બહુ નિખાલસતાથી એમ પણ કહે છે કે આઉટફિટમાં શું શું સુધારો થઈ શકતો હતો.
એ કબૂલે છે કે આઈ મે હેવ occasionally over accessorized with the bangles and the dangly earrings or spotted too many sparkly items or worn more makeup than necessary. કારણ કે શીખી નહોતી ત્યારે કે લેસ ઇઝ મોર, જે હવે કદાચ એ શીખી છે. પણ જો એ કદાચ ફેશનમાં પાછળ પડી હોય તો એને ક્વેશ્ચન આન્સરમાં આગળ પડતા રહીને એકદમ ફોડી લીધું એમ કહી શકાય મિસ વર્લ્ડમાં. ફરી જે ક્વેશ્ચન આન્સર વાળી વાત આવે છે, એની તૈયારી કઈ રીતે કરે છે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જે હું રિલેટ કરી શકી અગેન. એના મમ્મી છે એ ત્યારે મુંબઈમાં એ લોકો મિસ વર્લ્ડની ટ્રેનિંગ જે છે એ મિસ ઇન્ડિયાવાળા જ આપી રહ્યા હતા. એટલે એ લોકો મુંબઈમાં 1 મહિનો નહીં, આઈ થિંક 10 મહિના સુધી રોકાવાના હતા. તો હવે આજની તારીખમાં પણ એવું છે કે મુંબઈના જે સાઇડ વોક હોય ને, રસ્તાઓ, ત્યાં બુક્સ વેચાતી હોય છે અને એમાં અલગ અલગ પ્રકારની જીકેની કહી દો કે નોવેલ્સ કે બધું જ વેચાય છે. પણ જીકેની સ્પેશિયલી વેચાતી હોય છે. તો એ કે મારા મમ્મી છે ને એ જીકેની બુક્સ લઈ આવતા, બહુ બધી બુક્સ લઈ આવતા. પછી એમાંથી બધું મિક્સ મેચ કરી અને એને એવું લાગતું ને કે આ મિસ વર્લ્ડમાં પૂછી શકાય એવા સવાલોનું એક માસ્ટર લિસ્ટ બનાવતા અને એવરી ડે રાત્રે મને એ પ્રેક્ટિસ કરાવડાવતા. અને એને એવું પણ કર્યું હતું કે મિસ ઇન્ડિયામાં છેલ્લા 10 વર્ષમાં જે પૂછાયેલા પ્રશ્નો હોય ને, એ પ્રશ્નોનું એને એક લિસ્ટ બનાવી અને એના મમ્મી રોજ એને પ્રેક્ટિસ કરાવતા. એટલે મને એવું ઇન્સિડન્ટ યાદ આવ્યો કે હું જ્યારે એસએસસીમાં હતી ને ત્યારે લાસ્ટ મિનિટ રિવિઝન એવું કરીને એક ક્વેશ્ચનનો લિસ્ટ બનાવતા મારા મમ્મી, જે મને એવરી ડે એવરી નાઇટ પ્રેક્ટિસ કરાવતા. તો પણ અગેન મારું કમ્પેરિઝન બહુ હેવાયર છે, કારણ કે હું તો એસએસસીની વાત કરું છું ને એ તો મિસ ઇન્ડિયા કે મિસ વર્લ્ડ લેવલની વાત કરે છે. બટ આઈ થિંક આવી બધી વસ્તુઓ કે આ બધી જેને જે રીતે એ સ્ટ્રગલ કરી છે, કદાચ એક નોર્મલ ગર્લ નેક્સ્ટ ડોર રિલેટ કરી શકે, એના લીધે તે અગેન ફરીથી હું કહું છું કે એને આપણે રિલેટ કરી શકીએ છીએ. મિસ વર્લ્ડ વખતે પણ એવું હતું કે લંડનમાં પણ જ્યારે ગઈ બધું પ્રેસ કોન્ફરન્સીસ કે બધી વાત કરવા માટે, તો એના મમ્મી ત્યારે એવરી ડે એવું હોય કે આખો દિવસ લગભગ 12 થી 15 કલાકનો દિવસ હોય, જ્યાં પ્રેસ કોન્ફરન્સીસ થાય, શૂટ્સ થાય, ટ્રેનિંગ, પ્રેપરેશન બધું જ થાય. અને 12-15 કલાકના દિવસ પછી એ લોકોને ખાલી 1 કલાક મળે પોતાના માટે. તો ત્યારે એના મમ્મી એને લંડન ટ્રાવેલ કર્યું હતું, એ અલગથી રહેતા હતા, પણ એ 1 કલાક ખાલી આવે અને એને ક્વેશ્ચન આન્સર્સમાં શું પૂછી શકાય કે એના જવાબમાં એ શું મતલબ કહી શકે, એના ડિસ્કશન્સ એના મમ્મી કરાવતા. એના મમ્મીનો જે ફાળો છે એના વિશે બહુ સરસ રીતે વાત કરે છે. અને સ્પેશિયલી હવે વિમેન્સ ડે જ્યારે નજીક આવી રહ્યો છે, તો આઈ થિંક ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ હાઇલાઇટ ધ થીમ ઓફ એક તો સિસ્ટરહુડ અને બીજું એ કે મધર્સનો શું રોલ હોય છે એમની ડોટર્સને આગળ લઈ આવવામાં. સો આઈ થિંક દેટ ઇઝ માય ઓડ ટુ ધ વિમેન્સ ડે જે નજીક આવી રહ્યો છે. પીપીટી સોરી, એક જ સેકન્ડ. હા, આઈ થિંક પ્રીવિયસ સ્લાઇડમાં જ તમારે જવું પડશે. આઈ એમ સો સોરી. યસ. સો વાત કરીએ આપણે કે નોન ફિક્શન બુક જ્યારે કોઈ પોતાની સ્ટોરી કહેતું હોય છે, તો યુઝ્યુઅલી હું તો એસ્પેશિયલી એવું જોઉં કે માણસ કેટલું ઓનેસ્ટ છે એ વસ્તુ કહેવામાં, કે એની ભૂલ જે કદાચ એને કરી હોય તો એ સ્વીકારે છે કે નહીં, કે કેટલી ઓનેસ્ટીથી જો કદાચ એને કંઈક ખોટું કર્યું હોય તો એ કબૂલ કરે છે કે નહીં. અને આ બુકમાં પ્રિયંકા બહુ સારી રીતે એ વસ્તુ કરે છે, જેના માટે મને માન છે આ બુક પર ને એના પર, કે એને સરસ રીતે વણ્યું છે કે ખાલી એની ભૂલો એને નથી સ્વીકારી, જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં એને સોરી પણ કીધું છે. અને એ સમજે છે કે ભૂલ સ્વીકારવી કે સોરી કહેવામાં કંઈ નાનપ નથી. અને એક મિસ વર્લ્ડના જ તે ફાઇનલ સવાલ જવાબ રાઉન્ડમાં એને એક સવાલ પૂછવામાં આવેલો, અને એ સવાલ શું હતો એ તમારી સ્ક્રીન પર તમને અત્યારે દેખાઈ રહ્યું હશે, અને હું વાંચું છું. એને પૂછાય છે કે હુ ડુ યુ થિંક ઇઝ ધ મોસ્ટ સક્સેસફુલ વુમન લિવિંગ ટુડે એન્ડ વાય? After a few seconds of nervous laughter that I desperately hoped would buy me more time, I launched into an answer that was no doubt influenced by my experience in convent schools run by the very organization the woman I named had founded. In retrospect, my choice was a bit cliche. As much as I admire and respect the woman that I singled out, I could have come up with more original response. Instead, I said, there are a lot of people I admire, but one of the most admirable people
is Mother Teresa. I admire her from bottom of my heart for being so considerate, compassionate and kind, giving up her life for people in India. હવે બ્રેકેટમાં એ લખે છે સ્પોઇલર એલર્ટ, મધર ટેરેસા હેડ ડાઈડ ઇન 1997. તો આપણે જે શરૂઆતમાં વાત થઈ કે હ્યુમર જે છે એ બ્રેકેટ્સમાં બહુ આવે છે, કારણ કે આ સરસ મજાનો આમ આન્સર વાંચીને મને થયું કે ઓહ, એને તો એમ પૂછ્યું હતું કે વુમન લિવિંગ ટુડે, અને મધર ટેરેસા had already died in 1997. તો આ જે સિરિયસ કે જે પ્રેશરવાળા જે આપણે વાત થઈ ઇન્સિડન્ટ્સ એના જીવનમાં હતા, અને એમાં પણ એ હ્યુમર કઈ રીતે ઇન્ફ્યુઝ કરે છે એ આ બુકમાં મને ગમે છે. એ છે સાથે સાથે જેના માટે, એટલે મેં જેમ કહ્યું એને આ આન્સર આપ્યા પછી એ મિસ વર્લ્ડ બની. એટલે મિસ વર્લ્ડ પછીની જે પ્રેસ કોન્ફરન્સીસ હતી એમાં એને ઘણું બેકલેશ મળ્યું, કે બધું જે કહી શકાય ને નેગેટિવ ક્રિટિસિઝમ મળ્યું, પણ છતાં એને એકદમ હમ્બલ રહીને અને પોતાની ભૂલ સ્વીકારીને એકદમ માફી માંગી કે સોરી, મારાથી એવું કહેવાય ગયું છે, બટ આઈ એમ ગ્રેટફુલ કે આપણા એવા વર્લ્ડમાં રહે છે જ્યાં ભૂલો થાય તો માફી બહુ સરસ રીતે મળે છે. એ રીતે એકદમ એને સ્વીટલી અને એકદમ આમ કહે ને કે મીઠી છુરી થઈને સરસ રીતે વાળવાની કોશિશ કરી હતી. અને ફાઇનલી એ મિસ વર્લ્ડ બની પણ જાય છે. ત્યારે એના મગજમાં શું ચાલતું હતું એ પણ એ નિખાલસતાથી જણાવે છે, અને કદાચ જે મને પર્સનલી થોડુંક હ્યુમરસ લાગે છે. આઈ થિંક એના લાઈફના ઇન્સિડન્ટ્સ જ એવા છે જે થોડાક હ્યુમરસ છે. પીપીટી પ્લીઝ. તો એ જસ્ટ મિસ વર્લ્ડ બની છે, અનાઉન્સ થયું છે. And she writes, it's true. I was ecstatic and dazed. And I was so desperately trying to keep my strapless gown from sliding down my body. Earlier in the evening, the gown had been strategically taped to my skin to secure it in place. But as the evening wore on and I got more and more nervous, my perspiration caused the tape to loosen. I pressed my hands together in a namaste and kept it as close to my body as much of the time as I could in an effort to hold my gown up. એટલે આપણને એમ થાય વાહ વાહ, પ્રિયંકા ચોપડા ઇન્ડિયન કલ્ચરને એકદમ વધારે છે, પણ એ બિચારીને તકલીફમાં મુકાઈ ગઈ હતી કારણ કે ગાઉનનું જરા આવું જોલ હતો. એટલે કે મેં આમ જ રાખ્યું. એન્ડ આઈ હોપ્ડ ધ બેસ્ટ. I now do a namaste at almost every red carpet and you now know the origin story. કે આ શરૂ ક્યાંથી થયું આ બધી વાત. અને જેમ આપણે વાત થઈ કે એકદમ સાધારણ મિડલ ક્લાસ પરિવારની એ છોકરી હતી, અને એ જે સાધારણપણું છે એ મિસ વર્લ્ડ જીતી જાય છે પછી પણ બહુ હ્યુમરસલી ડિસ્ક્રાઇબ કરે છે. એ કહે છે કે જીત્યા પછી બહુ બધા લોકો મને વિશ કરવા આવ્યા, ઘેરી પડ્યા, મીડિયા હતી, કન્ટેસ્ટન્ટ્સ હતા, અને મારા મમ્મી પપ્પા ભાઈ ત્રણેય જણા બહુ મુશ્કેલીથી મારા સુધી સ્ટેજ પર પહોંચ્યા. અને મારા મમ્મી મારા પાસે આવીને પૂછે છે કોંગ્રેચ્યુલેશન બધું એક સાઈડ, સેલિબ્રેશન એક સાઈડ, એ પૂછે છે what will happen of your studies now? એટલે પેલી એમ કે છે ઓ ભાઈ, હું મિસ વર્લ્ડ જીતી, 1 વર્ષથી જેના માટે આપણે મહેનત કરીએ છીએ. એના મમ્મીએ, એ ડોક્ટર હતા એના મમ્મી, તો એના મમ્મીએ પ્રેક્ટિસ મૂકી દીધી હતી કારણ કે એ પ્રિયંકાને મદદ કરી શકે, સપોર્ટ કરી શકે એના માટે. અને આ બધું મિસ વર્લ્ડ બની જાય છે કોમ્પિટિશનમાં પછી પણ, લાઈક એવરી ઇન્ડિયન મોમ હુ ઇઝ કન્સર્ન્ડ અબાઉટ ધ ડિગ્રી ઓફ ધેર ચાઇલ્ડ, કે ડિગ્રી મળી જાય, ભણી ગણીને નોકરીએ લાગી જાય. એટલે એના મમ્મી પૂછે છે કે હવે ભણવાનું શું કરશું બેટા આપણે. એટલે આઈ થિંક એક ઘણો હ્યુમરસ મોમેન્ટ હતો. અને આઈ એમ સો સોરી હા, એટલે જે આપણે ઓનેસ્ટીની વાત કરી, આવી રીતે ઓનેસ્ટ રહીને ઘણા ઇન્સિડન્ટ ડિસ્ક્રાઇબ કરે છે. આ નમસ્તે વાળું છે કે પછી જેમ સ્ટાર્ટિંગમાં મેં એના અમુક ઓનેસ્ટ જેને એમ કહી શકાય કે સિક્રેટ્સ રિવીલ કર્યા છે, તે એટલી જ ઓનેસ્ટલી એનું જે ફેલિયર છે એ એક્સેપ્ટ કરે છે. કે અમેરિકામાં જ્યારે એને મ્યુઝિક કરિયરની શરૂઆત કરી, એને ટ્રાય કરી કે એનામાં રહેલું જે ઈસ્ટ અને વેસ્ટનું જે કોમ્બિનેશન છે એના મ્યુઝિકમાં લાવે, પણ એક બહુ ઓનેસ્ટલી એમ વાત કરે છે કે હું એમાં ફેલ થઈ, કે કદાચ હું જે લાવવા માંગતી હતી અમેરિકન ઓડિયન્સ સુધી પહોંચ્યું નહીં, અને જે મેં બનાવ્યું એ કદાચ ક્લીશે હતું. તો એ ફેલિયર વિશે એકદમ ખુલીને વાત કરે છે. એવી જ રીતે બહુ જ શરૂઆતમાં એને નાકમાં એક પોલિપની સર્જરી થાય,
જે એક હેલ્થ રિલેટેડ જ સર્જરી હોય છે, કોસ્મેટિક સર્જરી નથી હોતી, પણ એ પોલિપ કાઢવાની સર્જરી જે નિષ્ફળ ગઈ અને એના લીધે જે પછી એના લુકમાં ચેન્જ આવ્યો, કે પછી બધા એને પ્લાસ્ટિક ચોપડા બોલાવતા હતા, કારણ કે બધાને થયું કે એને પ્લાસ્ટિક સર્જરી કરાવી છે, પણ એકચ્યુઅલી એવું નહોતું. તો એના વિશે પણ એ વાત કરે છે. અને શરૂઆતમાં જ્યારે એને નેપોટિઝમનો અનુભવ થાય છે, કે એને હાથમાં લીધેલા અમુક રોલ એની પાસેથી જતા રહે છે, એના વિશે વાત કરે છે. તો જ્યારે એ વાત કરે છે નેપોટિઝમની, તો એમ પણ અફસોસ પ્રગટ કરે છે કે એ સમયે, જે તે સમયે મેં પગલાં ન લીધા એના તરફ, કે મને આ નથી ગમ્યું, કે આ ખોટું થઈ રહ્યું છે, એ વસ્તુ એને પ્રગટ ન કરી. તો એના વિશે એ વાત કરે છે. એક પ્રેઝન્ટેશન પ્લીઝ. ઓ સોરી, હા વેઇટ, હા ઓકે. સો આઈ થિંક આ હું તમને વાંચીને જ સંભળાવવાનું મેં ડિસાઈડ કર્યું હતું. સો એ નેપોટિઝમની વાત કરે છે કે આવી રીતે મને રોલ્સ નથી મળ્યા, પણ અગેન એ પોઝિટિવ બાજુ પણ જુએ છે, જે આપણે વાત થઈ કે જે સિચ્યુએશનમાં હોવ એનું બેસ્ટ કાઢો તમે. તો હવે ઘણા એવા અઘરા રોલ્સ હતા જે એને નહોતા મળી રહ્યા, જે બીજી એક્ટ્રેસીસ એક્સેપ્ટ નહોતી કરતી. તો એને એ વસ્તુ બહુ સરસ રીતે એ સિચ્યુએશનનું બેસ્ટ ઉપયોગ કર્યો. એને એવા રોલ્સને હા પાડી જે બીજા નહોતા લઈ રહ્યા, જેમ કે સાત ખૂન માફ છે, કે પછી બરફી છે, ફેશન છે, મેરી કોમ છે, જે વુમન લીડ વિમેન સેન્ટ્રિક પેલા છે, જે ત્યારની એક્ટ્રેસીસે કદાચ રિજેક્ટ કરી દીધા હતા. તો એવા રોલ્સથી એની કરિયર પછી આગળ જતા ખૂબ આગળ આવી, અને બધાએ એને એઝ એન એક્ટર બહુ અપ્રિશિએટ કરી, અને ખાલી એમ નહીં જોયું કે લુક્સમાં આવી છે, કે જે કન્વેન્શનલ લુકિંગ ઇન્ડિયન પેલું નથી એટલે. અને રેસિઝમ વિશે એને વાત કરી, તો એ અમુક વસ્તુઓ છે જે મને ઘણી કનેક્ટ કરી. એ કહે છે કે ઇન ધ અર્લી સ્ટેજ ઓફ માય લાઈફ મેં એવા જે ઓલા હલ્દીના લેપ હોય, કે બીજા ટેલ્કમ પાવડરના એવા લેપ હોય ને, એવા ટ્રાય કર્યા અને ચાલુ કર્યા કે હું મારી જાતને ફેર કરું, એકદમ જ્યારે નાની હોય ને 8-10 વર્ષની ત્યારે. અને આ સેમ વસ્તુ મેં કરી છે. અને ઇટ ટુક મી અ લોંગ ટાઈમ ટુ રિયલાઇઝ કે આ મારો ઓરિજિનલ ડસ્કી જે સ્કિન ટોન છે, ઘઉં વર્ણો જે કહીએ આપણે, એ મારો પોતાનો કલર છે. મારે આ નહીં ચેન્જ થાય, અને મારે આ પ્રાઉડલી પહેરવો જોઈએ. આ મારો પોતાનું જે હું છું એ એક્સેપ્ટ કરવી જોઈએ. એને એવું પણ કહેવાયું હતું કે શી ઇઝ ટુ કાલી ટુ બીકમ એન એક્ટ્રેસ. અને એ એવું વ્યક્ત કરે છે કે એવી કન્ટ્રી જેમાં પ્રીડોમિનન્ટલી બધા ઘઉંવર્ણા જ છે, મોટા ભાગના લોકો જે ઘઉંવર્ણા છે, તો એમાં વ્હાઇટ સ્કિન ટોન સાથે આટલું જે ઓબ્સેશન છે કે મને સમજાતું નહોતું. અને સાથે સાથે એમ વાત કરે છે કે શરૂઆતમાં એની કરિયરમાં અમુક ફેરનેસ જે બ્રાન્ડ્સ હોય છે, એ પણ એને કદાચ એન્ડોર્સ કરી, જેનો એને અત્યારે બહુ પછતાવો છે. અને એ બહુ એમ કહી શકાય કે પ્રોફ્યુસલી, બહુ દિલથી ક્ષમા માંગે છે કે એ ફેરનેસની એડવર્ટિઝમેન્ટ જોઈને જો તમને જરા પણ તમારી સ્કિન ટોન વિશે થયું હોય, જે મેં એડવર્ટાઇઝ કરી હોય, તો એના વિશે બહુ જ સોરી. તો એ પણ એક સારી વાત છે કે તે એક્સેપ્ટ કરે છે કે એને શું ખોટું કર્યું છે. હવે એઝ એન એક્ટર, એટલે મારે સમય છે ને મારી પાસે 10 મિનિટ હજુ? કઈ વાંધો નહીં રીવાબેન, બોલો બોલો. પણ આમ તો સમય આપણો થઈ ચૂક્યો છે, એટલે આઈ થિંક હું 10 મિનિટ મને આપશો? ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ઓકે. તમે તમારી તો વાત પૂરી કરો, કશું વાંધો નહીં. ઓકે. તો મારે બે વસ્તુઓ ખાસ શેર કરવી હતી જે મને આ બુકમાંથી ગમી. એક તો એઝ એન એક્ટર એન્ડ એસ્પેશિયલી એઝ અ ફિમેલ એક્ટર જો હું શીખી હોઉં, અને હજુ એક લેસન છે જો હું આ બુકમાંથી શીખી છું, એ છે ઓલવેઝ ટ્રસ્ટ યોર ઇન્ટ્યુશન. અને એ ઇન્સિડન્ટ જે નરેટ કરે છે બુકમાં, એ હું તમને નરેટ કરું છું, જેના પરથી હું બહુ શીખી છું. તો આઈ થિંક આઈ વુડ લાઈક ટુ શેર. ઓકે. સો એવું છે કે મારું એક કેરેક્ટર હતું, એક મોટી એની એક ફિલ્મ હતી, એમાં where she was to perform a seduction song, during which I would take my clothes off slowly, one piece at a time. Since it was a long song, maybe 4 minutes, I asked the director if it would be smart for me to have a lot of layers to take off so that I wouldn't be down to the skin so fast. Maybe I could have stockings and a jacket and a hair ribbon I could do something with.
I was picturizing all sorts of creative ways to make the number really tantalizing. You know, various things I could remove before my actual clothes. The director suggested I speak to my stylist, so I called him and briefly explained the situation. Then passed the phone to the director. Standing right in front of me, the director said, जो भी हो चड्डियां दिखनी चाहिए नहीं तो लोग पिक्चर क्यों देखने आएंगे which translates whatever happens panties should be seen otherwise why would people come to watch the movie. I quit the next day. When I had signed on for the job, of course I had known there would be a seduction song with the removal of clothes. That was not the problem. Jojo, that was not the problem. The song made sense as part of the story and as something the character would do, being someone who wore her sexuality unself-consciously and for all to see. I was ready to go full out as a temptress in the number. The director's words and the tone conveyed that he regarded me in the way that I found unacceptable, as a mere commodity for titillation. What I thought I had been hired as was a professional who brought her talent, hard work, and willingness to embody a character with all her strengths and flaws. And what he apparently thought I had been hired was as a sexual object were two irreconcilably different things. The character may have sometimes put herself in the position of being seen as a purely sexual object, but I am not whatever my character is playing, and I wasn't willing to be directed by someone who saw me that way. Instead, I trusted my intuition and exited. આગળ એ લખે છે કે I never told the producer the real reason why I had left. I was a newcomer in a patriarchal industry and I had learned that it was better not to poke the bear. Keep your head down and keep smiling was the rule for the girls. And I was already pushing boundaries. So rather than explaining what had actually happened, I told him I misunderstood the character and wasn't comfortable playing it. But એ જે છે કે એ જુકતી નથી કે એને ગમ્યું નહીં કે જે રીતે ડિરેક્ટર એને જોઈ રહ્યા હતા ભલે એ કેરેક્ટર ટેમ્પ્ટ્રેસનું હતું પણ એ પોતે એ કેરેક્ટર નથી તો એ બહુ સરસ વાત કરે છે અને પછી એમ કહે છે કે early on when a producer offered me less than 10% of what my male co-actor would be receiving for basically the same amount of work on a blockbuster film, I stood up for myself and suggested that I should be paid a little more. His response was, જે સાંભળવા જેવો છે અને એને કદાચ ડિસ્કસ પણ કર્યો છે પહેલા, you can ask for more money and make your point sure. But you know that in these roles and in these kind of films, girls are interchangeable. If you don't take this opportunity as it is, some other girl will come along and grab it and be very happy about it. It seems that the director on the set of that seduction song thought that girls were interchangeable too. I wanted to be respected for what I brought to the table. Just the way male actors hoy છે, they're respected for what they bring to the table. Not merely regarded as one object for titillation that could be readily swapped for another. Quitting that movie at such an early stage in my career was extremely hard. કારણ કે ઓફકોર્સ લોકો વાત કરવાના છે એન્ડ આઈ ડેન્ટ વોન્ટ એટલે કહે છે કે આઈ ડેન્ટ વોન્ટ ટુ ગેટ અ રેપ્યુટેશન એઝ સમવન હુ કોઝડ ટ્રબલ ઓર couldn't be relied upon professionally. But it needed to be done. Even if I couldn't articulate at that time, I knew that maintaining my self-respect was more important than saving the big role. I think જે women એ પહેલા sacrifice કર્યું છે એના જ પ્લેટફોર્મ પર આજની જે આપણે સ્ત્રીઓ છે એ ઊભી રહી શકે છે અને કદાચ આપણે આજે જે સ્ટેન્ડ લઈશું કે જે ખોટું થઈ રહ્યું છે એના અગેન્સ્ટ સ્ટેન્ડ લેશું તો આપણે ફ્યુચર જનરેશનને આપણા સ્ટેન્ડથી હેલ્પ કરી રહ્યા છે કે they don't have to fight for what we have already fought for. એ લોકો ત્યાંથી જ બિલ્ડ કરી શકે છે. તો એ વાત એક છે અને હવે એક જતા પહેલા હું હજી એક વાત શેર કરવા માંગીશ. હવે જે હું પાર્ટ શેર કરવાનું છે મારો બહુ સૌથી ફેવરેટ પાર્ટ છે કારણ કે એઝ એન એક્ટર હું એને જે એની લર્નિંગની વાત શેર કરી છે એનાથી હું ઘણું મારા માટે ઇન્સ્પિરેશનલ ઘણું રહ્યું છે તો એ પણ એક થોડું છે તો એ હું જરા વાંચીને શેર કરવા માંગુ છું અને પછી હું કન્ક્લુડ કરીશ. ઇઝ ધેટ ફાઇન? ઓકે, યસ. તો એવું કહે છે કે I often chose not to return to my trailer between shots, preferring instead to stay on set.
I delighted in the hustle and bustles of the movie that's made. અમે લોકો યુઝ્યુઅલી શૂટ કરતા હોઈએ, પછી જ્યારે અમારો શોટ ના ચાલતો હોય ત્યારે વેનિટીમાં જઈને બેસી જતા હોઈએ છીએ. પણ આઈ થિંક આ વસ્તુ મને પણ કરવી બહુ ગમે કે હું ત્યાં જ બેસું ને મને જોવું ગમે કે કઈ રીતે કેમેરા ક્યાંથી ક્યાં મૂવ થાય છે, લાઇટિંગ કઈ રીતે સેટ થઈ રહી છે. અને એવું કહે છે કે આઈ રિયલાઇઝ મચ ઓફ ધ ફિલ્મ મેકિંગ વોઝ અબાઉટ બિંગ કોન્ફિડન્ટ. And knowledge is the key to confidence. If you have the knowledge of something, you can walk almost into any room and hold your own. One of the skills that one of the ways I developed my skills was to studying my co-actors and my directors. I would watch the directors and try to figure out why they made certain requests or decisions. Even on the technical side of filmmaking, why would the director of photography choose to use a certain lens or want to change the lighting, for instance? Or why would they suddenly go from a wide shot to a close-up? And that started giving me a larger lens through which I looked at the stories and this medium. The more I studied my co actors, the more I became convinced that actors who made the most lasting impressions were the ones who did two things. Firstly, they truly listened in every one of their scenes rather than just waiting to say their lines. Acting is primarily reacting truthfully in the moment, and that is dictated organically by what your co actors do. Second, they found ways to communicate multiple thoughts and feelings simultaneously. In my experience, only children have isolated emotions. If a little child is angry, he is angry. If she is excited, she is excited. But as we evolve into adults, our emotional and intellectual capacities broaden and deepen. And expressing this complexity is one of the job of the actor. Think about it. Say you are having a terrible argument with your sister because you have discovered that she is being telling your parents hurtful lies about you. You might be furious at her, and you also might be feeling deeply betrayed. And of course, you still love her because she is your sister, of course. You have discovered her lies as you were leaving about for an important appointment, and now you are worried that you are going to be late. Then there is the physical piece. Okay, maybe it is sweltering day and the air condition is not working, or it is a frigid day and the heat isn't up high enough. All of these things could be going on more or less simultaneously, and still you are acting. So, I think acting માં છે ને વધારે as તમારા characters માં વધારે layers લઈ આવી શકે છે. Just last 3-4 lines. If I were playing a scene with a character in these circumstances, I would map out what my character is feeling at any given moment in the scene and what she's thinking but not saying. This was my takeaway line. Okay, what she's thinking but not saying. So as an actor, હું એ convey કરી શકું ને મારી acting થી, તો I think that is something મને આમાંથી learning મળ્યું. I would figure out which emotion of the several that she is feeling is the one that has to dominate because of the story arc. કારણ કે એક જ ટાઈમ પર આપણને ઘણું બધું, મને ગરમી પણ થતી હોય અત્યારે, નર્વસનેસ પણ થતી હોય અત્યારે, અને બોલવાનું એક્સાઇટમેન્ટ પણ હોય, પણ ડોમિનેટ શું કરે છે એ હું ફાઇન્ડ આઉટ કરું છું અને બોલું છું. તો એ વસ્તુ મને બહુ સારી રીતે શીખવા મળી. એન્ડ આઈ થિંક દેટ્સ અબાઉટ ઇટ. અને આઈ વુડ જસ્ટ લાઇક ટુ કન્ક્લુડ સેઇંગ કે એક તો ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક્સ ટુ સૈયાજી લાઇબ્રેરી, કારણ કે આ બુક મેં ઓલરેડી પહેલાં વાંચેલી, બટ બિકોઝ મારે આ પ્રિપેર કરવું હતું તમારા સાથે ડિસ્કસ કરવા માટે, તો મને ફરી એકવાર આ બુકને રિવિઝિટ કરવાનો ચાન્સ મળ્યો. અને આઈ થિંક એઝ એન એક્ટર બહુ રિફ્રેશિંગ, ઇન્સ્પાયરિંગ, મોટિવેટિંગ પેલી છે. અને સિન્સ વિમેન્સ ડે હમણાં 8th માર્ચના જ છે, અને આપણે જેમ વાત થઈ સ્ટાર્ટિંગમાં પણ કે કઈ રીતે આપણે એકબીજાને હેલ્પ કરીને આગળ વધી શકીએ છીએ, કે પ્રિયંકાની લાઈફમાં શું ફાળો હતો એના ફેમિલીનો. એને જે બુક છે એનું લાસ્ટ પેજ છે, એ લાસ્ટ પેજ હું વાંચવા માંગુ છું. અને આઈ વિલ કન્ક્લુડ. એસ્પેશિયલી ધીસ મેસેજ ઇઝ ફોર વિમેન અને પીપલ હુ આર રેઝિંગ વિમેન, જે આપણી આજની સ્ત્રીઓને રેઝ કરી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે, એમના માટે. When I was in kindergarten, my parents and I moved from one army home to another. Outside every house in the neighborhood was a nameplate, so you knew who lived there. When ours was put up, I saw that it read Major Ashok Chopra, MBBS MS, Captain Madhu Chopra, MBBS DORL. Surprised and hurt, I asked, why isn't my name on the nameplate too? Don't I live in this house? Without missing a beat, my father answered, so what would your name read? I took a few seconds to think. Priyanka Mimi Chopra, upper kindergarten, upper KG, which was added to the nameplate as Miss Priyanka Mimi Chopra, upper KG. I tell this story because it's such a perfect example of how
my parents raised me with a sense of individuality and as a person who had rights even at a very young age. સો બેઝિકલી એ વાત કરે છે કે ક્યારેય એને એવું નતું કહેવાનું કે બિકોઝ આઈ ટોલ્ડ યુ સો. ઘણીવાર આપણે બાળકોને કે નહીં મેં કીધું ને એટલે, મોટાઓએ કીધું ને એટલે માનવાનું, એવી રીતે એને ક્યારેય હાઉસમાં ટ્રીટ નહોતું કર્યું, એઝ અ બાળક નહોતું ટ્રીટ કર્યું, રાધર એઝ એન ઇન્ડિવિજ્યુઅલ ટ્રીટ કર્યું હતું. અને કદાચ એની સક્સેસ જે આ થિંકિંગ છે એ એની સક્સેસનો એક રીઝન હોઈ શકે કે મને ક્યારેય એઝ અ બાળકના ટ્રીટ કર્યું અને હંમેશા મારા જે ડ્રીમ્સ છે કે મારા જે એમ્બિશન્સ છે એને મારા ફેમિલીએ એકદમ ઇમ્પોર્ટન્ટ રીતે ટ્રીટ કરી, કે એમ મને એવી રીતે ટ્રીટ કર્યું કે હા આ તો ઇમ્પોર્ટન્ટ છે, તારો વિચાર છે ભલે ઇન્ડિપેન્ડન્ટ છે, કદાચ અમારાથી અલગ હોઈ શકે, બટ એ તારો છે અને ઇમ્પોર્ટન્ટ છે. તો એના લીધે એનામાં જે એમ્બિશન કહે ને કે હા મારું ડ્રીમ તો ઇમ્પોર્ટન્ટ છે, મારે તો અચીવ કરવું જોઈએ, એ એમ્બિશન આવ્યું. અને આઈ થિંક આપણે જો કોઈ ડોટરને રેઝ કરતા હોઈએ તો ડેફિનેટલી એઝ અ ફેમિલી આપણે આવું હોવું જોઈએ. એન્ડ આઈ થિંક દેટ ઇઝ વોટ વિલ ઓલ્સો ઇન્સ્પાયર વિમેન to achieve their goals, to be ambitious. So I think that's my concluding note. And thank you for having me. And sorry if I've bored you with this, but yeah. રીવા બેન, એવું કશું નથી બોરિંગ, ઘણું સરસ હતું અને ઇટ વોઝ રિફ્રેશિંગ ડેફિનેટલી. અને અમે એવી આશા રાખીએ કે તમે પણ પ્રિયંકા ચોપડાની જેમ સફળતાની ટોચ પર પહોંચો અને તમારી લખાયેલી બુક પર કોઈક રિવ્યુ આપે એવી આશા રાખીએ. શ્યોર. Even I would want that. Touch wood, તમારા wishes ને blessings થી. આપણે લાઇબ્રેરીના સેક્રેટરી માધવીબેન શાહ, પ્રમુખ પ્રશાંતભાઈ પારીખ થી ના જોડાયું તેનું ઇનડાયરેક્ટલી મેસેજ આપણને આવી ગયા છે, એ બદલ તેઓ ક્ષમા માંગે છે. એના સિવાય આપણી સાથે ઘણા બધા શ્રોતાઓ જોડાયા હતા. ઓકે, ઘણાના અભિપ્રાયો ઘણા સરસ મળ્યા છે અને આપણે વધુ સમય ના લેતા એક બે પ્રશ્નો પર આવી જઈએ. ઓકે. માધવીબેન શાહે આપને વન્ડરફુલ ટોક. You was totally involved and tried your best to justify the book and act as actor yourself. You could able to convey the message of actor too. Many congratulations. Thank you. દીપકભાઈ પરીખે મેસેજ આપ્યો છે કે નજીકમાં જ વિશ્વ મહિલા દિન આવી રહ્યો છે અને બધા જ સંચાલક, વક્તા, લેખક બધા જ ફિમેલ છે, એટલે એડવાન્સમાં મહિલા દિન ઉજવાઈ ગયો. અને એક સવાલ આવ્યો છે મુક્તિબેન તરફથી કે આપ શ્રી પણ અભિનય કરો છો અને તે પણ માતૃભાષામાં. આપની અભિનય કારકિર્દીમાં એવું કંઈક અનટોલ્ડ કે જે આ અનફિનિશ્ડ પુસ્તકમાંથી મળ્યું હોય અને એવું કંઈક એક શબ્દમાં વર્ણવવું હોય તો કંઈક? એટલે અનફિનિશ્ડ બુકમાંથી જ મળ્યું હોય? આઈ એમ સોરી, હું ક્વેશ્ચન નહીં. તમારા અભિનય કારકિર્દીમાં એવું કંઈક અનટોલ્ડ. ઓકે, આ કદાચ ક્વેશ્ચન દેખાય છે આપને મળ્યું. ઓકે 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 ઓકે. કેવું કંઈક અનટોલ્ડ આ બુકમાંથી મળ્યું હોય કે જે તમારી સાથે રિલેટ કરતું હોય અને તમારાથી ના કહેવાય, મતલબ રિલેટ કરતું હોય, લાઈક ધેટ વે. અચ્છા, ઓકે. તો આઈ થિંક એક સ્ટેન્સ્લેવિસ્કીની લાઈન છે, there are no small roles, there are only small actors, જે આ બુકમાં પણ એ મેન્શન કરે છે. એન્ડ આઈ થિંક મને પણ ઇનિશિયલી તો મારે પણ એવું જ હતું, તો હું એ રિલેટ કરીશ. એક કોટ છે, there are no small roles, there are only small actors. દીપકભાઈ પરીખ આપને અભિનંદન આપે છે. થેન્ક યુ. ખૂબ જ સંઘર્ષ કરીને આટલી બધી સિદ્ધિઓ મેળવી અને આ રીતે એમની અત્યાર સુધીની જીવન સફર ખૂબ જ સરસ રીતે તમે વર્ણવી બુક પર. એના માટે ધન્યવાદ. ટ્રાય કરી મારી બેસ્ટ, પણ ભૂલ કંઈ થઈ હોય તો માફ કરજો અને તમને બોર કર્યા હોય તો પણ માફ કરજો. નહીં, એવું કશું નથી રીવાબેન. હવે આપણે વાર્તાલાપના અંત તરફ જઈએ. આ સિવાય એક અગત્યની 3 જાહેરાતો કરવા ઈચ્છું છું. પહેલી એ કે વિશ્વ મહિલા દિવસે એટલે કે 8 માર્ચે
રાત્રે 8:30 વાગ્યે આપણી લાઇબ્રેરીની સંવાદ શૃંખલા 10મા મણકામાં કવિ વાર્તાકાર અને નિબંધકાર પન્નાબેન નાયક આપણી સાથે અમેરિકાથી જોડાશે, તો આપ અચૂકથી નિહાળજો. અને બીજી જાહેરાત, આવતા શનિવારે બાળ વાર્તાલાપમાં વક્તા તરીકે કશિશ સોલંકી પુસ્તક ઓક્સિજન અને લેખક આઈ.કે. વિજયવાળા તથા બીજા વક્તા રિશોન પટેલ પુસ્તક હાઉ ટુ વિન ફ્રેન્ડ્સ એન્ડ ઇન્ફ્લુઅન્સ પીપલ અને એના લેખક છે ડેલ કાર્નેગી, એના પર વાર્તાલાપ આપશે. અને આવતા મહિને આપણા યુવા વાર્તાલાપમાં યુવા વક્તા રત્નાબેન ભાલસોડ બ્રહ્મોપનિષદ ગ્રંથ ઉપર પોતાના વિચાર રજૂ કરશે, એ અચૂકથી નિહાળશો. રીવાબેન, આપણ સમયની અનુકૂળતા અનુસાર શ્રોતા તરીકે જોડાઓ એવી આશા. ડેફિનેટલી મને ગમશે, હું ડેફિનેટલી જોડાઈશ. અંતમાં આજે જે રીવાબેને પુસ્તક ઉપર વાત કરી અનફિનિશ, એ પુસ્તક આપણી લાઇબ્રેરીમાં ઉપલબ્ધ છે અને જેમ યુવાનોમાં ખૂબ જ પ્રખ્યાત એમ વારંવાર ઇસ્યુ થતું રહે છે, એટલે અગર તમારે વાંચવું હોય તો ફટાફટ ઇસ્યુ કરાવી દેજો. અને અંતમાં આપ સૌ શ્રોતાઓને રીવાબેન આપનો સ્વાતિબેન કે જેના થકી અમે આપને લાવી શક્યા, માણી શક્યા, અને લાઇબ્રેરીના તમામ સ્ટાફનો હું હાર્દિક આભાર માનું છું. થેન્ક યુ સો મચ. પ્લેઝર ટુ બી હિયર.